કબી માણસનું બધું વચ્ચે વચ્ચે ચેતન પોતન કરતા તો એનું જવાબ તમારું માતાજી તમે ફોન કરી ચાલો આપણે શરૂ કરીએ મંગલાચરણની સાથે વંદેયમ શ્રી ગુરુ શ્રીયુત પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાનમ ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથન વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતા ચ નમો વિષ્ણુપદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પશ્ચાત દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપીશ ગોપિકા કાંતા રાધા કાંતા નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી વૃંદાવની મહેશ્વરી ऋषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. श्री राधा गोविंद ने प्रणाम, श्री प्रभुपाद ने प्रणाम. તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 7મો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશેનું જ્ઞાન આપશે. સૌ પ્રથમ આપણને જણાવશે કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે એમણે. ત્યાર પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે કેવા લોકો ભગવાનની શરણાગતિ લે છે, 4 પ્રકારના લોકો, અને પછી બતાવશે કે કેવા 4 પ્રકારના લોકો ભગવાનના શરણે આવતા નથી. અને પછી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે કેવી રીતે ભગવાનની આપણે શુદ્ધ ભક્તિ અને ક્યારે અને કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને અંતમાં બતાવશે ભગવાન શ્રી કૃષ્ણ કે માની લો આખી જિંદગી ગમે તે રીતે કર્યું હોય, પણ આપણે અંતમાં પણ જો ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈએ તો આપણે ભગવાનને યાદ કરી શકીએ છીએ. પછી એના ઉપરથી આપણો આગલો અધ્યાય શરૂ થશે. તો આપણે જોઈએ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશેનું જ્ઞાન શું કામે આપણને આપે છે. તો આના સંદર્ભમાં આપણે જોઈએ સૌ પ્રથમ આપણે કે 6થા અધ્યાયનો જે ગઈકાલે આપણે ધ્યાન યોગ કવર કર્યો, એનો આપણે 47મો શ્લોક હતું. એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? સર્વ યોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. હવે આના સંદર્ભમાં આપણને થાય કે ભાઈ આપણે શું કામે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરીએ, શું કામે આવી રીતે શ્રદ્ધાપૂર્વક કન્ટિન્યુઅસ આપણે ભગવાનનું પારાયણ કરીએ, ભગવાનનું ચિંતન કરીએ અને ભગવાનની આપણે પ્રેમમય સેવા કરીએ, અને કેવી રીતે આપણે કન્ટિન્યુઅસલી ભગવાન સાથે એવી રીતે ગાઢ રીતે સંકળાયેલા રહીએ. તો આ રીતે 4 કેરેક્ટરિસ્ટિક્સ અથવા 4 ક્વોલિટીઝ જો ભક્તમાં હોય તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ મારો સર્વોચ્ચ ભક્ત છે, એ જ મારો મત છે. તો કોઈ માણસ શું કામે આવી રીતે કન્ટિન્યુઅસલી કરે? તો એના સંદર્ભમાં આપણે જેમ કે જાણીએ છીએ કે ભાઈ આપણે કોઈ મોટો માણસ હોય, માની લ્યો કાં તો એની પાસે બહુ મોટો એવો હોદ્દો હોય, અથવા તો બહુ શક્તિશાળી માણસ હોય, અથવા તો એટલો પાવરફુલ માણસ હોય કે બધા આપણા કામ બામ કરાવી શકતો હોય, અથવા તો આપણને બધી રીતે મદદ થઈ શકતો હોય, તો આપણે એ માણસને પૂજીએ કે ન પૂજીએ? અથવા તો આપણા માટે આઈડિયલ તરીકે હોય કે ન હોય?
તો એ જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને બતાવશે કે ભાઈ કેવી રીતે પોતે શક્તિશાળી છે અને કેવી રીતે પોતે આ સૃષ્ટિનું સર્જન ને બધું થયેલું છે અને બધા જીવો કેવી રીતે એમનામાંથી જ ઉત્પન્ન થયેલા છે અને એમના જ અંશ તરીકે છે. તો જ આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે પૂજીએ અથવા એટલે આપણને આસ્થા વિશ્વાસ થાય. એટલે કે આ ચીજ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાય 7માં સંપૂર્ણ પોતાના વિશેનું જ્ઞાન આપે છે. આપણને પોતાના વિશેનું બધું આપણને સમજાવે છે કે કેવી રીતે પોતે આવી રીતે સૃષ્ટિનું સર્જન છે અને કેવી રીતે પોતે સર્વશક્તિમાન છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો હવે આપણે જોઈએ, સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી. એટલે કે સ્ટાર્ટિંગમાં જ કહે છે કે ભાઈ કેવી રીતે પોસિબલ છે, કેવી રીતે શક્ય છે, અને મનને મારામાં અનુરક્ત કરીને, એટલે કે કન્ટિન્યુઅસલી કેવી રીતે આપણે ભગવાનનું પારાયણ કરી શકીએ, કેવી રીતે કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન ધરી શકીએ, કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણ રહી સંદેહ રહી થઈ જાણી શકીશ. એટલે કે સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જે જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા છે એના આપણને કેરેક્ટરિસ્ટિક્સ અથવા લાક્ષણિકતા આપણને જણાવે છે કે જેના દ્વારા આપણે ભગવાનમાં સંદેહ એટલે કોઈ પણ જાતનો ડાઉટ કર્યા વગર કન્ટિન્યુઅસલી આપણે ભગવાનના નામ ધરી શકીએ, ભગવાનનું સ્મરણ કરી શકીએ, ભગવાનને યાદ કરી શકીએ અને એમની ભાવના સાથે આપણે જોડાઈ શકીએ. પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બીજા શ્લોકમાં, હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ હવે જ્ઞાન દેવા જઈ રહ્યા છે એ ન તો કેવળ આપણને ઇન્દ્રિયોને ગમશે, પરંતુ એ જ્ઞાન જે છે એ દિવ્ય જ્ઞાન છે, એટલે કે આધ્યાત્મિક જ્ઞાન છે. એટલે કે સંપૂર્ણ રીતે પરમ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેવા જઈ રહ્યા છે. આ પણ એક એમની બહુ મોટી લાક્ષણિકતા છે આ જ્ઞાન આપવાની. પછી કે છે આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. એટલે કે એક બીજી લાક્ષણિકતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ જ્ઞાનની. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે જ્ઞાન આપ્યા પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણ એના કેટલા બધા મોટા ફાયદા છે અને કેટલું મોટું પરમ જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે એ આપણે જાણી શકીએ છીએ. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે તો કે ભાઈ સામે ચાલીને જેને જ્ઞાન દેવા જઈ રહ્યા છે એને ઇન્ટરેસ્ટ જાગે, એ વધારે ક્યુરિયસ થાય, અરે આટલું મોટું જ્ઞાન છે કે ભાઈ જો આ જ્ઞાન જાણીને પછી મારે બીજું કંઈ જાણવા જેવું બી નહીં રહે. એ જ્ઞાન મને ઇન્દ્રિયોને બી ગમશે અને એ દિવ્ય જ્ઞાન બી છે અને એ જ્ઞાન જો જાણી લઈશ તો કેવી રીતે કન્ટિન્યુઅસલી ભગવાનની સાથે હું સંલગ્ન થઈ શકીશ અર્થાત ભગવાનની સાથે ભાવનામૃત રીતે જોડાઈ શકીશ. એટલે કે આટલી બધી સરસ મજાનું એ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ દેવા જઈ રહ્યા છે એની પહેલા એની લાક્ષણિકતા આપણને બતાવે છે. હવે જોઈએ પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી એની લાક્ષણિકતા બતાવવા માટે આગળ ત્રીજા શ્લોકમાં કહે છે, હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. એટલે કે શું, આ જ્ઞાન મેળવવા માટે પણ હજારો લાખોમાંથી કોઈક જ એવો વિરલો હોય છે કે જે આ જ્ઞાન મેળવવા પ્રયત્ન કરે છે. અને હજી આગળ શું બતાવે છે, અને આ પ્રમાણે સિદ્ધ પ્રાપ્ત કરનારાઓમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એટલે કે આનો સક્સેસ રેશિયો કેટલો ઓછો છે. બધા આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે બધા ભક્તિભાવમાં નથી જોડાતા, બધા માટે સહેલું નથી હોતું. ઘણા લોકો તો ચાહે છે તો બી નથી જોડાઈ શકતા. તો આ પણ એ બહુ મોટી લાક્ષણિકતા છે કે ભાઈ હજારો લાખોમાંથી કોક લોકો પ્રયત્ન કરે છે, કોક લોકો પ્રયત્ન કરીને ભગવાનને પામવાની કોશિશ કરે છે અને એ પ્રયત્નમાં પણ પોતે સંપૂર્ણ રીતે આગળ વધી શકતા નથી અથવા તો સંપૂર્ણ રીતે ભગવાનને પ્રાપ્ત પણ કરી શકતા નથી. ભાગ્યે જ એમાંથી કોક એવો વિરલો હોય છે જે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. તો એનું કારણ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બતાવશે કે ભાઈ શું કામે એવું થાય છે, શું કામે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની આપણે કોશિશ નથી કરી શકતા અને કોશિશ કરીએ છીએ તો શું કામે આપણે એમાં પાછા પડીએ છીએ, શું કામે આપણે આગળ પ્રગતિ કરી નથી શકતા અથવા શું કામે આપણે એમાં અધવચ્ચેથી આપણે પંટાઈ જઈએ છીએ. તો આ બધી લાક્ષણિકતા વર્ણવીને હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ્ઞાન દેવાનું શરૂ કરે છે. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં કહે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. એટલે કે આ 5 ચીજને આપણે જોઈ શકીએ છીએ કે એનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે. એટલે કે પૃથ્વીને આપણે જોઈ શકીએ છીએ અને એની સાથે આપણે શું આપણી 5 ઇન્દ્રિયોને કનેક્ટ કરી શકીએ છીએ. પૃથ્વીને આપણે જોઈ શકીએ છીએ, પૃથ્વીમાં આપણે ટક ટક અવાજ કરીએ તો આપણને સંભળાય છે. પૃથ્વીની એક સુગંધ હોય છે જે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં પોતે કહેશે કે ભાઈ આની સુગંધ પણ હું છું. આપણે
પછી આપણે ડેફિનેટલી આપણે માટીને ચાખી શકીએ છીએ. આજે આપણે ઘણી જગ્યાએ જોજો તમે માટીને આપણે ચાખીએ છીએ, તમારે એને ઓળખીએ છીએ આપણે, એટલે એનો પણ એક સ્વાદ હોય છે. અને ડેફિનેટલી આપણે ભગવાનને પૃથ્વીને આપણે ટચ કરી શકીએ છીએ. એટલે કે આ 5 ઇન્દ્રિયો આપણી પૃથ્વીની સાથે જોડાયેલી હોય છે. પછી હવે જેમ જેમ આપણે આગળ વધશું એમાંથી આપણી એક ઇન્દ્રિયો એની સાથે કપાતી જાય છે. એટલે કે જળને શું છે, આપણે કઈ ઇન્દ્રિય આપણી એમાં કપાય છે? આપણે કોણ મને કહેશો? જળને આપણે ખાલી 4 ઇન્દ્રિયો દ્વારા આપણે કરી શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, અથવા જોઈ શકીએ છીએ, અથવા મહેસૂસ કરી શકીએ છીએ. કઈ ઇન્દ્રિય એમાંથી કપાઈ જાય છે આપણી? હરે કૃષ્ણ. કોઈ આઈડિયા કોઈને? જળને આપણે જોઈ શકીએ છીએ, જળને આપણે સાંભળી શકીએ છીએ. જ્યારે પાણીનો અવાજ ધોધ ચાલતો હોય તો આપણને કેવા અવાજની સાથે સંભળાય છે. આપણે જળને આપણે ટચ કરી શકીએ છીએ, આપણે જળનો આપણે સ્વાદ બી માણી શકીએ છીએ. આપણે જળમાં શું નથી હોતું હવે? સુગંધ. બરોબર, એકદમ બરોબર. જળને પોતાની છે ને કોઈ સુગંધ હોતી નથી. જળની સાથે આપણે જે કાંઈ પણ મિક્સ કરીએ ને એની સુગંધ આવવા માંડે છે. માની લો જળમાં આપણે ગુલાબજળ મેળવીએ તો આપણને જળનો ગુલાબજળની સુગંધ આવે. માની લો કોઈ ગટરનું પાણી હોય, આપણે ત્યાંથી પસાર થઈએ તો એવી આપણને દુર્ગંધ આવે. એટલે કે પાણીનો એને પોતાની કોઈ સુગંધ હોતી નથી, પણ જે ચીજ એમાં આપણે મેળવીએ એ એની સુગંધી પ્રાપ્ત કરી લે છે. પછી આવે છે અગ્નિ. અગ્નિમાં આપણી ફક્ત 3 ઇન્દ્રિયો જોડાયેલી હોય છે. કઈ 3 ઇન્દ્રિયો જોડાયેલી હોય છે અને કઈ 2 ઇન્દ્રિયો એમાંથી આપણે કપાઈ જાય છે? એમાં આંખ, સ્પર્શ અને હજી કોઈ ત્રીજી કઈ ઇન્દ્રિય આપણે જોડી શકીએ છીએ અગ્નિ સાથે? સુગંધ આવે પ્રભુજી. અગ્નિની સુગંધ તો ઓકે, એટલે હજી કોઈ પ્રયાસ? હા, બરોબર. ઓકે, બરોબર છે આપની વાત. સૌથી પહેલા તો આપણે અગ્નિને જોઈ શકીએ છીએ, પછી આપણે અગ્નિને સ્પર્શ કરી શકીએ છીએ, કારણ કે એની ઉષ્ણતા આપણે માની લો અગ્નિને ડાયરેક્ટલી ટચ ન કરીએ, પણ અગ્નિનો જે તેજ હોય અથવા જે એનું હોય એ આપણને ત્વચાને ઇનડાયરેક્ટલી આપણને ટચ થાય છે અને એની ઉષ્ણતા આપણને મહેસૂસ થાય છે. અને અગ્નિનો છે ને કોઈ અવાજ હોતો નથી, કારણ કે અગ્નિ એકદમ શાંત હોય છે. આપણે પછી શું આવે છે એમાં? તો કે ભાઈ અગ્નિની સુગંધ હોય છે. બરોબર છે, કારણ કે જોજો તમે ક્યાંયથી પણ અગ્નિ પેલા પ્રગટે એની પેલા ધુમાડો આવે છે, અને ધુમાડાની એક સ્મેલ આવે આપણને, કે જેથી કરીને આપણે કહીએ કે જો તો કંઈક મને બળવાની વાસ આવે છે, ક્યાંક કોઈ જગ્યાએ તો કોઈ જલતું હોય એવું લાગે છે. એટલે કે આપણે બરાબર કીધું કે અગ્નિની સુગંધ હોય છે આપણને. એટલે કે 3 ઇન્દ્રિયો આપણે એમાં જોડાયેલી હોય છે. આંખ, પછી આપણે જ્ઞાનેન્દ્રિય એટલે કે નાક, અને આપણી ત્વચા. અને 2 ઇન્દ્રિયો જે કપાયેલી હોય છે એ બાકીની આપણે એટલે કાનને એને કોઈ અવાજ હોતો નથી, એટલે કે કાન એમાંથી આવતો નથી, અને અગ્નિને આપણે ચાખી ન શકીએ આપણે. એટલે કે આ 2 ઇન્દ્રિય કપાઈ જાય છે. પછી આવે છે વાયુ. વાયુની સાથે આપણે ફક્ત 2 જ ઇન્દ્રિયો આપણે જોડાય છે. કઈ 2 ઇન્દ્રિયો જોડાય છે વાયુની સાથે આપણી? એક સ્પર્શ અને એક સાંભળવાનું. બરોબર, એકદમ બરોબર. કારણ કે પવન જ્યારે ચાલતો હોય અથવા જ્યારે ઘણીવાર બહુ જોરથી હવા ચાલતી હોય ત્યારે શું છે, પવન આપણે કહીએ ને કેવો સુસવાટા મારતો પવન ચાલે છે, કેવો વેગ ભર્યો પવન ચાલે છે આપણે. એટલે કે પવનનો બી એક અવાજ હોય છે આપણે. અને બીજું આપણે સ્પર્શ, એટલે કે પવન કેવો આપણે કે ઠંડો પવન ચાલે છે. હમણાં ગરમી છે તો આપણે કહીએ ને કે ભાઈ કેવી લૂ ચાલે છે. એટલે કે પવનને આપણે આપણી ચામડી દ્વારા એને સ્પર્શ કરી શકીએ છીએ, ઉષ્ણતા અથવા તેની ઠંડાઈ આપણે મહેસૂસ કરી શકીએ છીએ. બાકી પવનને આપણે જોઈ નથી શકતા, પવનને આપણે સૂંઘી નથી શકતા, પવનને આપણે ચાખી નથી શકતા. અને આકાશની સાથે આપણે ફક્ત આપણી એક જ ઇન્દ્રિય જોડી શકીએ છીએ, અને એ છે આપણી અવાજ. એટલે કે આકાશ એટલે કે ખમ. એટલે કે આપણે જે અવાજ કરીએ છીએ, એકબીજાની સાથે આપણે કોમ્યુનિકેટ કરીએ છીએ, એ આ ખમમાંથી સાઉન્ડ પાસ થાય છે. આપણે જેમ કે મહેશ પ્રભુજી સાઉન્ડના બહુ મોટા એન્જિનિયર છે, ટેકનોલોજીસ્ટ છે, તો એ આપણને થોડું ઘણું આના વિશે સમજાવી શકે. મહેશ પ્રભુજી, આપ સમજાવી શકશો કે કેવી રીતે સાઉન્ડ પાસ થાય છે આપણા આકાશમાં? એમાંથી આમ તો ધ્વનિ પટલની બિયોન્ડ હોય છે, એટલે આપણને શું થાય છે કે સાઉન્ડ મોડો સંભળાય. દેખાય પહેલા વીજળી, પણ સાઉન્ડ મોડો સંભળાય છે. બરોબર, પણ આપણને સંભળાય ખરો.
કેમ કે ધ્વનિ ને પટલ જે છે એને બેરિયર બ્રેક કરીને પછી પહોંચે છે આપણી પાસે. એટલે ઘણી વખત ઊંચે ઉડતા ફટાકડામાં પણ એવું થાય કે પ્રકાશ પહેલા દેખાય અને ફૂટવાનો અવાજ મોડો આવે આપણને, કે બે બરોબર વચ્ચેનો ગતિનો તફાવત છે. બરોબર, ખૂબ સરસ મહેશ પ્રભુજી. એટલે કે એક આકાશ છે ને એક મીડિયમ છે. એ મીડિયમ અથવા તો એક દ્વારા, એના દ્વારા જ આપણો સાઉન્ડ પાસ થાય છે. કારણ કે સાઉન્ડ શું છે, વેક્યુમ માંથી પાસ ન થાય. એટલે કોઈ બી ચીજ જો વેક્યુમ હોય તેમાંથી સાઉન્ડ પાસ ન થાય. અને આપણે આ સૃષ્ટિમાં શું છે, બધી જગ્યાએ પવન અથવા આકાશ અથવા બધી જગ્યાએ છવાયેલું છે, અથવા તો વેક્યુમનેસ નથી જરાય. બધી જગ્યાએ કંઈક ને કંઈક ચીજ આવેલી છે, એટલે કે એમાંથી સાઉન્ડ પાસ થાય છે, કે જેથી કરીને આપણે સાંભળી શકીએ છીએ. તમે કહેશો કે આકાશને તો આપણે જોઈ શકીએ છીએ. હવે કોઈ બી ચીજને જોવાનો મતલબ શું છે? આપણે સંપૂર્ણ રીતે ત્યારે કોઈ ચીજને આપણે જોયેલી ગણાય જ્યારે આપણે એને આપણી દ્રષ્ટિની અંદર સમાવી શકીએ. એટલે કે આપણે એને માપી શકીએ, લેન્થ અને બ્રેડથ માપી શકીએ, અથવા તો એને આપણે વજન દ્વારા તોલી શકીએ. તો આપણે કહી શકીએ કે આપણે એ ચીજને સંપૂર્ણ રીતે જોઈ. ત્યારે આકાશ શું છે, આપણે જ્યાં જે જગ્યાએ ઊભા હોય એ ઉપરનું જ ખાલી આપણને આકાશ દેખાય, પણ આકાશ તો એટલું નથી. આપણે જ્યાં જઈએ છીએ ત્યાં આપણને આકાશ છે. એટલે કે આકાશને આપણે માપી શકતા નથી, એની લેન્થ અને બ્રેડથ આપણે માપી શકતા નથી, અથવા તો આકાશને આપણે તોલી બી શકતા નથી કે ચાલો કેટલું વજન કે કઈ હશે. તો પછી આપણે કેવી રીતે કહી શકીએ કે મેં આકાશ સંપૂર્ણ રીતે જોયેલું છે? એટલે એક લિમિટેડ માત્રામાં આપણને થોડું ઘણું દેખાય છે, પણ એ સંપૂર્ણ માત્રામાં નથી દેખાતું. પણ આકાશ જે છે એના દ્વારા જ આપણે સાઉન્ડ પાસ થાય છે. એટલે કે આ 5 આપણે જે છે જેની ચીજ આપણે જોઈ શકીએ છીએ, એટલે કે મટીરિયલ ચીજ છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 3 ચીજ કઈ બીજી? તો કે મન, બુદ્ધિ તથા અહંકાર. આ 3 ચીજને શું છે, આપણે જોઈ શકતા નથી. આપણે મનને આપણે કોઈ જાણી નથી શકતા કે જોઈ નથી શકતા. બુદ્ધિ, હવે આપણે કહેશો કે ભાઈ બ્રેઇન તો છે ને આપણી અંદર, તો હા ડેફિનેટલી બ્રેઇનનું બાયોલોજીકલ એક્ઝિસ્ટન્સ છે, ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે. પણ બ્રેઇનની અંદર જે વિઝડમ એટલે કે જે બુદ્ધિ છે એને આપણે માપી શકીએ, એને આપણે જોઈ શકીએ? ન હોય. એટલે કે બુદ્ધિનું કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી. એવી જ રીતે આપણો અહંકારનું પણ કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે નહીં. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 5 ચીજ જે છે જેને આપણે જોઈ શકીએ છીએ, જાણી શકીએ છીએ, અલગ અલગ ઇન્દ્રિયોથી આપણે એને પારખી શકીએ છીએ. અને 3 ચીજ જે છે જેને અવ્યક્ત રૂપમાં છે, એટલે કે જેને આપણે જોઈ નથી શકતા અથવા એનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી. આ 3 છે, એટલે કે 5 અને +3 મળીને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે કે આ ભૌતિક શક્તિઓ શું? એટલે કે આ મટીરિયલ વર્લ્ડની, એટલે કે આ બધી ચીજ આ મટીરિયલ વર્લ્ડમાં આ ચીજ બનેલી છે. આપણે આ 5 ભૂતો અને 3 અવ્યક્ત રૂપનું આખું આ ભૌતિક અસ્તિત્વ બધું બનેલું છે. એ શું છે? તો કે ભગવાનની શક્તિ છે આપણી. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં કહે છે, વળી હે મહાભાવ અર્જુન, આ નિકુષ્ટ શક્તિ ઉપરાંત, એટલે કે આ જે 8 ચીજ છે ને એક રીતે નોન લિવિંગ છે આપણે, એટલે કે નિકુષ્ટ રીતે, એટલે નિર્જીવ છે આપણે. એ સજીવ ક્યારે થાય છે? તો એના માટે કે છે મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ છે. એટલે કે ઓલી 8 ચીજ છે અપરાશક્તિ છે, અને એનાથી ચડિયાતી એટલે કે પરાશક્તિ છે કે જે જીવની બનેલી છે. એટલે કે એ ચીજ જયારે એમાં નિરૂપણ થાય છે ત્યારે જ એને લિવિંગ બને છે. અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે, એટલે કે જેવું એમાં આત્માનું નિરૂપણ થાય છે, જીવનો બીજો મિનિંગ આપણે આત્મા બી લઈ શકીએ. એટલે કે આત્માનું જયારે એમાં નિરૂપણ થાય છે, જે ભગવાનની પરાશક્તિ બનેલી છે, અપરાશક્તિની ઉપર, એટલે માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, અપરાથી ઉપર એક ચડિયાતી શક્તિ છે. એટલે કે પરાશક્તિ જે જીવની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. એટલે કે જ્યારે જીવનું એમાં નિરૂપણ થાય છે અલગ અલગ દેહમાં એ પ્રમાણે, પછી શું છે, ભૌતિક પ્રકૃતિ સાથે સંસર્ગમાં આવે છે, અને એના સંસર્ગમાં આવ્યા પછી કન્ટિન્યુઅસલી સંઘર્ષ કરે છે. તો કેવી રીતે સંઘર્ષ ને બધું કરે છે એ પણ થોડું ઘણું ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સમજાવશે. અને ડિટેલમાં આપણને 14મા અધ્યાયમાં ત્રિગુણીમાં એટલે કે ગુણત્રય વિભાગ યોગ જ્યારે લેશું આપણે, એમાં આપણને સમજાવશે કે ભાઈ કયા કયા ગુણોના પ્રભાવ હેઠળ મનુષ્ય કેવો કેવો સંઘર્ષ કરે છે, કેટલું સ્ટ્રગલ કરે છે આપણે. અને પછી કે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. એટલે કે આ મટીરિયલ વર્લ્ડમાં જે કાંઈ પણ ચીજ વસ્તુઓ, જગ્યાઓ બધી જે બનેલી છે એ આપણે માણીએ છીએ, એનો ઉપભોગ કરીએ છીએ. સાથે સાથે આપણે સંઘર્ષ બી આપણો ચાલતો જ હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને કે કેવી રીતે ભગવાનની પરા અને અપરા શક્તિઓ છે, અને આપણે એની સાથે કેવી રીતે જોડાયેલા છીએ આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે 6ઠા શ્લોકમાં, સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે.
એટલે કે આ સૃષ્ટિમાં આપણને જેટલા બી જીવો દેખાય છે, જેટલા બી આપણને પ્રાણીઓ દેખાય છે, પક્ષીઓ દેખાય છે, એટલે કે 84 લાખ ટાઈપના બધા જે જીવો છે, એમાં વૃક્ષો બી આવી ગયા. આપણે બધી ચીજોનો ઉદ્ભવ શેમાંથી થયેલો છે? તો કે આ બંને શક્તિઓ કઈ? તો કે પરા અને અપરા શક્તિ. તો કે ભાઈ અપરા શક્તિ શેની બનેલી છે? તો કે 5 આપણને જે મટીરિયલ ચીજ વિસ્તો, 3 જે આપણે જેને જોઈ શકતા નથી એ, અને એનાથી ઉપરની પરાશક્તિ કઈ? તો કે જીવ અથવા આત્માની બનેલી છે. એટલે આમાંથી જ બધા જીવોનો ઉદ્ભવ થાય છે, આપણે ઓરિજિન થાય છે. આપણે પછી હવે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, આ જગતમાં જે કંઈ ભૌતિક તથા આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. એટલે કે અહીંયા આપણને બહુ સરસ મજાની ઇન્ફોર્મેશન મળે છે કે આપણું ઉદ્ભવ સ્થાન ક્યાંથી થયેલું છે. આપણને કોઈ પૂછે કે ભાઈ તમે કોણ છો? તો કે ચાલો એ તો આપણે સમજી ગયા, ભાઈ આપણે આત્મા છીએ. પછી હવે આપણને કોઈ પૂછે કે ભાઈ તમે ક્યાંથી આવ્યા છો, તમારું ઓરિજિન કોણ છે? આપણે શું કહીએ? આપણા મા બાપ છે આપણે. એનાથી પણ આપણને શું મળે છે? સરસ મજાની ઇન્ફોર્મેશન. તો કે ભાઈ આપણે ભગવાન સાથે જોડાયેલા છે, પરમેશ્વર સાથે જોડાયેલા છે, એમના અંશ રૂપે છે. કારણ કે અહીંયા જ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? આ જગતમાં જે કાંઈ ભૌતિક તથા આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ મને જ જાણ, અને વિનાશ રૂપે બી મને જ જાણ. એટલે કે બધાની આપણી ઉત્પત્તિ ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે પરમેશ્વર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની સાથે આપણે આ રીતે આપણે જોડાયેલા છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આગળના શ્લોકમાં, તો 8મા શ્લોકમાં હવે આ બધું જણાવ્યા પછી આપણને કહે છે, હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીનો સ્વાદ છું. એટલે કે પાણીનો એક પેક્યુલર સ્વાદ હોય છે. તમે જોજો, આપણે જે ગામમાં રહેતા હોઈએ એમાં જે પાણી પીતા હોઈએ, અને ઘણીવાર આપણે ટ્રાવેલિંગ કરીને આપણે કોઈ બીજા ગામમાં જઈએ, ત્યાં આપણે ઘણીવાર નથી કહેતા અહીંયાનું પાણી જરાક એનો સ્વાદ અલગ છે, અહીંયાનું પાણી થોડુંક વધારે મીઠું છે, અહીંયાનું પાણી થોડુંક પચાવવામાં હલકું લાગે છે, અહીંયાનું પાણીનો થોડો પેક્યુલર સ્વાદ છે. તો એ પાણીનો સ્વાદ નાખવા કોણ આવ્યું બોલો? બધી જગ્યાએ જે છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે હું પાણીનો સ્વાદ છું. આજે કોઈ પાણીમાં સ્વાદ નાખવા આવ્યું છે શું એમાં? તેમ છતાં બી પાણીનો એક અલગ અલગ સ્વાદ આપણને અલગ અલગ જગ્યાનો આપણને લાગે છે. ચાલો હવે તો આપણે જોઈએ કે ભાઈ આપણે સાગરનું પાણી આપણે ખારું હોય છે. તો હવે મને કહ્યું એ સાગરના પાણીમાં ખારું શેનાથી થાય છે? એ તો આપણને ખબર પડી ગઈ છે કે એમાં મીઠું છે. તો એ મીઠું નાખવા કોણ ગયું છે? કોઈ સાગરમાં કોઈ મીઠું નાખવા ગયું છે એમાં, કે જેથી કરીને પાણીનો સ્વાદ ખારો થાય છે? તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કેવી રીતે આપણે ભગવાનની મોજૂદગી સમજી શકીએ. આપણે ઘણી વાર કહીએ છીએ એવી, ચાલો તમે કહો છો કે મને ભગવાન છે, તો ભગવાન ક્યાં છે મને દેખાડ. તો હવે પછીના અહીંયાથી બધા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે આપણે કેવી રીતે એની મોજૂદગી મહેસૂસ કરી શકીએ. જેમ સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે કેવી રીતે તું મારા ભાવમાં તું ઓતપ્રોત રહી શકીશ એ પણ હું તને સમજાવીશ. તો આપણે કેવી રીતે ભગવાનની બધી આખા સૃષ્ટિમાં મોજૂદગી અથવા એમની હાજરી કેવી રીતે આપણે મહેસૂસ કરી શકીએ, કેવી રીતે આપણે જાણી શકીએ, કેવી રીતે આપણે જોઈ શકીએ, એ બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને આ શ્લોકમાં કહે છે આપણને કે હું પાણીમાં સ્વાદ છું. પછી કહે છે સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું. આ જે સૂર્ય અને ચંદ્રનો જે આપણને પ્રકાશ મળે છે, એ પ્રકાશ કોણ નાખવા ગયું છે એમાં? આજે એક નાનકડો આપણે દાખલો લઈએ કે ભાઈ મોબાઈલને પણ આપણે ચાર્જ કરવો પડે છે રેગ્યુલરલી. ક્યારેક બહુ વપરાઈ ગયો તો એક દિવસની અંદર 2-3 વાર ચાર્જ કરવો પડે છે, અને ક્યારેક ઓછો વપરાણો હોય તો 2-3 દિવસ આપણે ચાર્જ કરવો પડે છે, પણ ચાર્જ તો કરવો જ પડે છે. તો આપણને આજે સૂર્ય અને ચંદ્રનો જે પ્રકાશ મળી રહ્યો છે, રાત્રિની જે ઠંડક અને છાયા મળી રહ્યું છે, એને ચાર્જ કરવા કોણ ગયું છે? કોઈ ગયું છે આપણે? ડેફિનેટલી કોઈ નહીં. પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? સૂર્યનો પ્રકાશ હું છું. એટલે કે આવી રીતે આપણે સૂર્યમાં બી આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. સવારના ઉઠીને આપણે પાણી પીએ તો એ પણ માટે આપણે ભગવાનને આપણે થેન્ક્સ કહી શકીએ છીએ, અને એ પાણીનો જે સ્વાદ માણીએ એના માટે પણ આપણે ભગવાનને આપણે થેન્ક્સ કહી શકીએ છીએ. આપણે પછી કહે છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર છું. એટલે કે આપણા વેદ શાસ્ત્રો જે છે, દરેક વેદોમાં આપણા મંત્રો અથવા જે બધા શ્લોક છે એનું શરૂઆત ઓમકારથી થાય છે. તો એ ઓમકાર પણ કોણ છે? તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. કોઈ કે ભાઈ વેદોમાં તો જે બધા મંત્રો ને બધા છે એમાં ક્યાંય ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન નથી, પણ વેદોમાં જેટલા મંત્ર અને જેટલા જે આપણા શ્લોકો છે બધાની શરૂઆત તો આપણે ઓમથી જ થાય છે ને. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે કહે છે કે વેદ મંત્રોમાં ઓમકાર પણ હું છું. એટલે કે વેદોમાં આપણે ભગવાનની હાજરી રહેલી છે. પછી કહે છે હું આકાશમાં શબ્દ છું.
એટલે કે જે આપણો ધ્વનિ જે પાસ થાય છે આકાશ દ્વારા, એ આકાશમાં શબ્દ તરીકે પણ ભગવાન શ્રી કૃષ્ણની મોજૂદગી છે. એટલે કે કણ કણમાં ભગવાનની મોજૂદગી છે. અને પછી કે છે કે તથા મનુષ્યમાં સામર્થ્ય છું. એટલે કે આપણામાં જે કાંઈ પણ લાયકાત છે, એ લાયકાત આપણને ક્યાંથી મળેલી છે? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણથી જ મળેલી છે. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રીતે કહે છે કે મનુષ્યમાં સામર્થ્ય હું છું. માની લો કોઈ બહુ પૈસાદાર હોય, કોઈ બહુ ભણેલું ગણેલું હોય, કોઈકને વિદ્યાનું વરદાન હોય, કોઈકને પૈસાનું વરદાન હોય, કોઈકને રૂપનું વરદાન હોય, કોઈકને શક્તિનું વરદાન હોય. તો આ બધું ક્યાંથી આવ્યું છે? આજે ઘણા લોકો શું છે, પોતાનામાં જે કાંઈ સામર્થ્ય હોય એના માટે કેટલો ઘમંડ કરતા હોય છે. ઘણીવાર પોતાનું રૂપનું ઘમંડ, પોતાનું પૈસાનું ઘમંડ. તો આપણે શેનું ઘમંડ કરીએ છીએ? આ બધું એ બધું ક્યાંથી આવ્યું છે આપણને? આપણે પોતે કર્યું છે શું? તો કે ના, એ ભગવાન જ આવે છે આપણને, કે જેનાથી આપણને આ સામર્થ્ય મળેલું છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોક દ્વારા આપણને સમજાવે છે કે દરેકે દરેક ચીજમાં ભગવાનની હાજરી છે, અને એ ભગવાન થકી જ છે આપણું. એના વગર આપણને કાંઈ નથી ચીજ મળતું. તો શેનો આપણે ગર્વ કરવો? હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ ઓર હજી આપણને સમજાવે છે કે હું પૃથ્વીની આદ્ય સુગંધ છું. જેમ આપણે જાણ્યું ને આગળ કે આપણે પૃથ્વીને સુગંધ બી શકીએ છીએ. એની પણ એક માટીની સુગંધ હોય છે. આપણે હવે જેમ કે અત્યારે બહુ ગરમી આવશે, પૃથ્વી આખી એકદમ તપી ઉઠશે, અને જ્યારે પહેલો વરસાદ ને બધું પડશે, ત્યારે પહેલો વરસાદ પડે ત્યારે આપણને કેવી સરસ મજાની માટીની સુગંધ આવે છે. હોઈ શકે કદાચ આપણને શહેરોમાં આપણને ન વર્તાય, પણ આપણે કોઈ નાના ગામમાં કે એમાં રહેતા હોય, આપણને કેવી સરસ માટીની સુગંધ આવે આપણને જ્યારે પહેલો વરસાદ નહીં પડે ત્યારે. પછી કે છે કે તથા અગ્નિની ઉષ્ણતા હું છું. એટલે કે અગ્નિનો જે તાપ છે, એ તાપ પણ શું છે? ઉષ્ણતા પણ કોણ છે? તો કે ભગવાન જ છે. ભલે નાનકડી એક અગ્નિ હોય, આજે એક દીવાસળી બી આપણે પ્રગટાવીએ છીએ તો પણ એમાંથી બે ચીજ આપણને દેખાય છે, એક પ્રકાશ અને એક ઉષ્ણતા. એવી જ રીતે કોઈ મોટી અગ્નિ હોય તો એમાંથી પણ આપણને મોટો પ્રકાશ મળે છે અને મોટી એની ઉષ્ણતા હોય છે. એ કેવી રીતે ઓટોમેટિકલી થાય છે? તો એ ક્યાંથી આવી છે એની ઉષ્ણતા? બોલો. માચિસની કાંડી પ્રગટાવીએ તોય આપણને ઉષ્ણતા લાગે છે. ગેસના લાઇટરમાંથી આપણે ગેસની અગ્નિ પ્રગટાવીએ તોય આપણને ગરમાશ આવે છે. મોટી અગ્નિ લાગેલી હોય તોય આપણને એની ઉષ્ણતા મળે છે અને અજવાળુને પ્રકાશ મળે છે. ક્યાંથી આવ્યું? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ છું. હું જીવ માત્રનું જીવન. એટલે કે ડેફિનેટલી આપણા જે હૃદયમાં જે આત્માનો વાસ છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી છે. જ્યાં સુધી આપણા અંદરમાં આત્માનો વાસ છે, ત્યાં સુધી આપણું જીવન છે. જેવું એ આત્મા આપણું શરીર છોડી દે છે, શરીર ઢગલો થઈને ત્યાં ને ત્યાં જ પડી જાય છે આપણે. તથા તપસ્વીનું તપ છું. એટલે કે જે લોકો આપણે આવી તપસ્યા કરતા હોય છે, ધ્યાન ધરતા હોય છે, ભગવાનની ભક્તિ કરતા હોય છે, એ ભક્તિ પણ ક્યાંથી આવે છે? તો કે એ પણ હું જ છું, અને મારા થકી જ આવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી આપણને બધી પોતપોતાની મોજૂદગી અને કેવી રીતે આપણે અનુભવી શકીએ, એ આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં કહે છે આપણને, તું જાણી લે કે સર્વભાવ, એટલે કે જે કાંઈ પણ આપણામાં ભાવ હોય છે, સ્વભાવ હોય છે, ગુણ હોય છે, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એટલે કે આ બધું ભગવાનની શક્તિ છે. જે ત્રિગુણી માયા જે છે, એ ભગવાન થકી જ છે. ભગવાન એના નિયંતા છે. ત્રિગુણી માયા એમના અંડરમાં છે, અને ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી શકતા નથી. એટલે કે એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. કેવી રીતે સ્વતંત્ર છે? તો કે એમના નિયંતા છે આપણે. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. એટલે કે ભૌતિક પ્રકૃતિ જે છે, આ ત્રિગુણી માયા જે છે, જે આપણે 14મા અધ્યાયમાં ગુણત્રય વિભાગમાં એકદમ ડિટેલમાં સરસ રીતે સમજશું, એ કોના આધીન છે? તો કે ભગવાનના જ આધીન છે આપણે. ભગવાન જ એના નિયંતા છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા શ્લોકમાં આગળ કહે છે 3 ગુણો. એટલે કે આ ત્રિગુણી માયાના 3 ગુણો છે, સત્વ, રજ અને તમ. દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કારણ બતાવે છે. જેમ સ્ટાર્ટિંગમાં કીધું ને, કે હજારો મનુષ્યમાંથી કોક જ એવું હોય છે કે જે આ સિદ્ધિ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે, અને એમાંથી પણ કોક જ એવો વિરલો હોય છે કે જે મને પ્રાપ્ત કરી શકે છે. તો એ શું કામે નથી કરી શકતા? એનું કારણ આપણને અહીંયા આ શ્લોક દ્વારા આપણને મળે છે કે ભાઈ આપણે શું છે, આ ત્રિગુણી માયાથી આપણે મોહિત થયેલા છીએ. એટલે કે જે કોઈ પણ ગુણમાં આપણે જીવતા હોઈએ, સતો, રજોગુણ, તમોગુણ, એનાથી આપણે મોહિત થયેલા હોઈએ છીએ. અને એ મોહિત થવાના કારણે આપણે એવા અવિનાશી એવા ભગવાનને આપણે જાણી શકતા નથી.
એના વિશેનું જ્ઞાન આપણે સમજી શકતા નથી, અથવા તો એના વિશે જ્ઞાન મેળવીને આપણે એવી ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકતા નથી, એનું નામ સ્મરણ આપણે કન્ટિન્યુઅસલી કરી શકતા નથી. અહીંયા આપણને એનું રીઝન મળે છે કે આ કારણે આપણે એનો જે સક્સેસ રેશિયો છે એ બહુ ઓછો છે. આપણે આ માયાથી મોહિત થઈ જઈએ છીએ, આપણે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી આપણે મોહિત થઈ જઈએ છીએ. એટલા માટે આપણે ભગવાનની આપણે ભક્તિ કરી શકતા નથી. પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ આપણને સમજાવે છે 15મા શ્લોકમાં કહે છે, 14મા શ્લોકમાં કહે છે, ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ડેફિનેટલી જેમ ભગવાન શ્રી કૃષ્ણ ગઈકાલના 6થા અધ્યાયમાં ધ્યાન યોગમાં આપણને સમજાવ્યું કે આ મન બહુ ઉચ્છૃંખલ છે, ચંચલ છે, અને એને વશમાં રાખવું પણ બહુ ડિફિકલ્ટ છે. પણ એના પણ તો આપણને ઉપાય બતાવ્યા કેવી રીતે આપણે મનને વશમાં કંટ્રોલમાં રાખી શકીએ. કોઈ મને કહેશે કે ક્યાં 3 ભગવાન આપણને ગઈકાલના અધ્યાયમાં ઉપાય બતાવ્યા કેવી રીતે આપણે મનને કંટ્રોલમાં રાખી શકીએ? મનને જ્યાં હોય ત્યાંથી પાછું વળે લેવું, યથાયોગ્ય અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા. બહુ ખૂબ સરસ અક્ષય પ્રભુજી. આ 3 ઉપાય આપણને બતાવ્યા હતા કે મનને આપણે કેવી રીતે કંટ્રોલમાં રાખી શકીએ. તો એવી જ રીતે આ ત્રિગુણી માયાને પણ આપણે કેવી રીતે ઓળંગી શકીએ, અથવા એને સરપાસ કરી શકીએ, અથવા તો ગુણાતીત થઈ શકીએ, એનો પણ આપણને ઉપાય બતાવે છે. સૌ પ્રથમ એ પણ પેલા એગ્રી કરે છે, એડમિટ કરે છે કે હા, ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. એટલે કે એને પણ જીતવી બહુ ડિફિકલ્ટ છે, પણ ઇમ્પોસિબલ નથી. એટલે જ તો સોલ્યુશન બી બતાવે છે આપણને. એટલે જ કહે છે, પરંતુ જેવો મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. એટલે કે જે લોકો આવી રીતે ભગવાનની શરણાગતિ લે છે ને, એ આ ત્રિગુણી માયાને બહુ ઇઝીલી પાર કરી જાય છે, સરળતાથી પાર કરી જાય છે. કોઈ જાતનું એને પ્રોબ્લેમ અથવા વિટંબણા બી નથી આવતી. અને એવી રીતે શરણાગત ભાવથી આપણે એ ત્રિગુણી માયાને ઓળંગી શકીએ છીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એનું સોલ્યુશન બી બતાવે છે આપણને. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ બીજા ટોપિક તરફ જાય છે. એટલે કે હવે આપણને બતાવે છે કે કેવા લોકો ભગવાનની શરણાગતિ નથી લેતા. પહેલા આપણને એ બતાવે છે. તો 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે. મૂર્ખ કોને કહેવાય? તો કે ભાઈ જેને કંઈ આધ્યાત્મિક જ્ઞાન નથી, આત્મજ્ઞાન નથી, કે સંપૂર્ણ રીતે એનાથી અલિપ્ત છે. બસ પોતે પોતાના હિસાબે જીવે છે કે ભાઈ હું છું, હું કરતા છું, પોતાને સ્વામિત્વ માને છે, ને એવી રીતે પોતે એનું ફળ ભોગવવામાં જ પર્યાપ્ત રહેતો હોય છે એમાં. એટલે કે એને મૂર્ખ છે. બીજી કેટેગરી શું? તો કે જેઓ મનુષ્યમાં અધમ છે. એટલે કે જેને આ જ્ઞાનથી વંચિત રહેલા છે. એકદમ મનુષ્યમાં એવી જાતિમાં કે એવા ત્યાં હોય કે જ્યાં જ્ઞાન મેળવવાનો પણ કોઈ એવો લોકોને સુજાવ ન મળી શકે, અથવા તો કેવી તક અથવા ઓપોર્ચ્યુનિટી બી ન મળી શકે. એટલે કે જે મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. એટલે કે માની લ્યો થોડું ઘણું જ્ઞાન મેળવ્યું હોય, પણ શું એ એનાથી વિચલિત થઈ ગયું હોય. વિચલિત કેવી રીતે થઈ ગયું? તો કે ભાઈ માયા વડે હરાઈ ગયો હોય. એટલે કે ફરીથી પાછી માયા મોહ માયામાં જ આપણે લાગી ગયો હોય. એટલે કે જ્ઞાન પણ જે થોડું ઘણું મેળવ્યું હોય એ પણ એનો નાશ પામ્યું હોય. અને ચોથી કેટેગરી કઈ? અને જેવો અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવે છે. એટલે કે જે લોકો આવા અસુર લોકો હોય છે, નાસ્તિક પ્રકૃતિ જ હોય છે ટોટલી લોકોને, અને ભગવાનના વિશે જ્ઞાન મેળવવાની કોઈ લોકોની કોશિશ કરતા બી નથી. એટલે આવા 4 કેટેગરી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. એટલે કે અહીંયા 4 પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય બતાવે છે કે જે લોકો ભગવાનની શરણાગતિ લેતા નથી, અને શરણાગતિ ન લેવાના કારણે એ લોકો અધમ યોનિમાં જાય છે અને ભગવાનની ભક્તિ બી પ્રાપ્ત કરી શકતા નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 4 કેટેગરી એવી બી બતાવે છે 16મા શ્લોકમાં, કે જે લોકો ભગવાનની શરણાગતિ લે છે. તો કહે છે કે હે ભરતશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિમય સેવા કરે છે. સૌ પ્રથમ તો ભગવાન શ્રી કૃષ્ણ આને પણ પુણ્યશાળી તરીકે ગણાવે છે. કારણ કે ડેફિનેટલી મનુષ્ય જીવન મળ્યું છે તો કંઈક ને કંઈક તો પુણ્ય કર્યા જ છે. અને ઓર જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય તો ઓર પુણ્યશાળી પોતે બની શકે છે. એટલા માટે એને પુણ્યશાળી બતાવે છે સૌ પ્રથમ પહેલા, અને પછી કહે છે કે એ લોકો મારી ભક્તિમય સેવામાં બી સંલગ્ન થાય છે. કોણ લોકો? તો કે સૌથી પહેલા દુઃખી. એટલે કે આપણે જોઈએ છે કે ક્યારે પણ આપણને કોઈ તકલીફ આવે, પ્રોબ્લેમ આવે, ડિફિકલ્ટી આવે, તરત આપણે પહેલા ભગવાનને યાદ કરીએ છીએ કે હે ભગવાન, મારી સાથે કેમ આવી રીતે આમ થયું? હું તમારા શરણે છું, મને આ પ્રોબ્લેમમાંથી બહાર કાઢાવો, મને આનું કંઈક સોલ્યુશન બતાવો. અને હમણાં કોરોના કાળ આવ્યો ત્યારે ઘણા લોકો આવી રીતે ભગવાનની દોટ મૂકી હતી, ભગવાનના શરણે ગયા હતા. પછી બીજી કેટેગરી શું કહે છે? તો કે અર્થાર્થી. અર્થાર્થી એટલે કે શું? મતલબી, સ્વાર્થી, અથવા તો કંઈક ને કંઈક એ લોકોને પોતાનું
એટલે કે મેળવવા માટે ભગવાન પાસે જાય છે. કોઈ બી ચીજ હોઈ શકે. કોઈકને માની લો વિદ્યા મેળવવું હોય, હે ભગવાન મને એક્ઝામ માંથી પાસ કરી દો. કોઈકને દ્રવ્ય મેળવવું હોય, હે ભગવાન મારું ટર્નઓવર આટલું વધારી દો, મારી નોકરીમાં મને આટલું પ્રમોશન કરાવી દો, અથવા તો મને કોઈક આવું વ્યક્તિ સાથે મેળવી દો, મને આવો પાત્ર જોવે છે, મારો પાર્ટનર જોવે છે. એટલે કાંઈક ને કાંઈક પોતાની સ્વાર્થ માટે ઈચ્છા લઈને ભગવાન પાસે જાય છે. ભલે જાય તો જાય, ભગવાનની શરણાગતિ તો લે છે, ભલે પોતાના સ્વાર્થ માટે. એટલે કે આવી રીતે અર્થાર્થી થયા. પછી ત્રીજી કેટેગરી શું? તો કે જિજ્ઞાસુ. એટલે કે જેણે માની લો ભગવાન શ્રી કૃષ્ણ વિશે આવું થોડું ઘણું જ્ઞાન મેળવ્યું હોય અને એની અંતરાત્મા જાગી હોય થોડી ઘણી, અને હવે એને લાગે કે ના, મારે આ જ્ઞાન હજી ઓર મેળવવું છે. એટલે કે પોતે ક્યુરિયસ બને, એની ઇંતેજારી ઓર વધે કે ના, મારે આ જ્ઞાન મેળવવામાં હજી ઓર એમાં પ્રવૃત્ત થવું છે. તો આને ભગવાન શ્રી કૃષ્ણ જિજ્ઞાસુ તરીકે કહે છે. અને ચોથી કેટેગરી કઈ? અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. એટલે કે જેને હવે પરમ સત્ય, એટલે કે આ બધું જ્ઞાન બી મેળવી લીધેલું છે, હવે એનો અલ્ટિમેટ ગોલ શું થયો? જ્ઞાન મેળવવાનો એક ગોલ તો હોય કે નહીં? આજે જે માની લો કોઈ ડોક્ટર બને તો એનો ડોક્ટર બનવાનો મિનિંગ શું હોય? માની લો કોઈ સર્જન બન્યો, એને કરવાનું શું? પછી ઓપરેશન કરવાના ને, કે ખાલી ડિગ્રી મળીને ઘરે બેસી જવાનું? એમ નહીં. એટલે કે જેણે આવી રીતે આ બધું જ્ઞાન મેળવી લીધેલું, હવે પરમ સત્ય એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ખોજમાં લાગી જાય છે. એટલે કે પરમાત્માની ખોજમાં લાગી જાય છે કે હવે મારે એમને પ્રાપ્ત કરીને જ રહેવા છે. એટલે કે આવી રીતે 4 કેટેગરીના ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય બતાવે છે કે જે ભગવાનની શરણાગતિ લે છે. હવે આ ચારેયમાંથી વધારે જે સર્વોપરી અથવા જે ઉત્તમ કોણ છે, અથવા તો ભગવાનને પ્રિય કોણ છે, એ હવે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને બતાવે છે. એની પહેલા આપણે જાણી લઈએ આ પિક્ચર દ્વારા કે કેવી રીતે બધા લોકો ભગવાનની શરણાગતિમાં ગયા હતા. તો આપ બધા મને પોતાને અનમ્યુટ થઈને બી બોલી શકો છો કે આ કેવી રીતે. જેમ કે આ આપણે ગજેન્દ્ર મહારાજની સ્ટોરી છે, આપણે અલગથી લેશું, પણ અત્યારે આના દ્વારા આપણને શું સમજાય? હરિકૃષ્ણ, આ કોણ છે? કઈ કેટેગરીમાં આવી શકે? ગજેન્દ્ર છે, દુઃખીમાં આવે. દુઃખીની કેટેગરીમાં આવે. દુઃખી કેટેગરીમાં, બરોબર. પછી આ આપણે જયારે દ્રૌપદીનું ચીરહરણની કોશિશ કરવામાં આવે છે ને એ ભગવાનને યાદ કરે છે, તો આ કઈ કેટેગરીમાં આવે? આપણે એ પણ દુઃખી એ કેટેગરી. બી દુઃખીમાં જ આવે પ્રભુ. દુઃખી કેટેગરીમાં આવે. અને પછી આ જે છે આપણે સુખદેવ ગોસ્વામી છે. આપણે સુખદેવ ગોસ્વામી આપણે આ છે આપણે વેદ વ્યાસ મુનિ છે. આ ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થાય છે, તો આ કઈ કેટેગરીમાં આવે છે? આપણે તો કે આ સંપૂર્ણ જ્ઞાની કેટેગરીમાં આવે છે. જ્ઞાન. આપણે ખ્યાલ રાખજો કે આ સુખદેવ ગોસ્વામી એટલે કે સુખ એટલે કે પોપટ તરીકે. સુખદેવ ગોસ્વામીને સંપૂર્ણ જ્ઞાન હતું. સુખદેવ ગોસ્વામી એક પોપટ હતા. હવે કોઈ કારણસર એમને આ મૃત્યુલોકમાં આવવું પડે છે, એટલે કે જન્મ લેવો પડે છે. ત્યારે એ પોતે જાણતા હતા કે ભાઈ હું જો આ ભૌતિક દુનિયામાં આવીશ તો હું આ ભૌતિક માયા દ્વારા હરાઈ જઈશ. એટલે કે એ માતાના ગર્ભમાં અનેક વર્ષો સુધી રહે છે. એ પોતે બહાર જ નથી આવતા. વ્યાસદેવના પુત્ર તરીકે સુખદેવ ગોસ્વામી. પછી જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે અવતરિત થયા છે અને વરદાન આપે છે કે ના ભાઈ તમે બહાર આવો અને હું તમને આ માયાથી હરાવીશ નહીં, એટલે કે તમે એના નિયંત્રણ હેઠળ નહીં આવો, ત્યારે સુખદેવ ગોસ્વામી બહાર આવે છે અને એ પછી પરીક્ષિત મહારાજને બોધ આપે છે. તો આ રીતે સુખદેવ ગોસ્વામી જ્ઞાનીના રૂપમાં હતા, સંપૂર્ણ જ્ઞાની હતા એ આપણે. તો એ જ રીતે અહીંયા આપણે જોઈએ કે સુખદેવ ગોસ્વામી છે આપણે, એ જે પરીક્ષિત મહારાજને છે એ બોધપાઠ આપી રહ્યા છે, ભાગવતમનું જ્ઞાન આપી રહ્યા છે. તો અહીંયા જે પરીક્ષિત મહારાજની જે છે અવસ્થા, એ કઈ 4 કેટેગરીમાંથી આવે છે? જિજ્ઞાસુ. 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 કારણ કે એને શું ખબર પડી ગઈ હતી કે 7 દિવસમાં મારું મૃત્યુ થવાનું છે, હવે મારે ભગવાનને પ્રાપ્ત કરવા જ છે, એટલે કે જિજ્ઞાસુ કેટેગરીમાં આવે છે. પછી અહીંયા કોણ છે આપણે? તો કે આ ધ્રુવ મહારાજ. એનું ક્યાં કેટેગરીમાં આવે? એ અર્થાર્થીમાં આવતા પહેલા, બરાબર. અર્થાર્થીમાં. પછી એને જ્ઞાન થાય એટલે તેને પરમ સત્યમાં વયા જાય, ભગવાનને પ્રાપ્તિ થઈ જાય. બરોબર, ખૂબ સરસ અક્ષય પ્રભુજી. ધ્રુવ મહારાજ જયારે તપસ્યા શરૂ કરે છે ત્યારે અર્થાર્થીના ભાવથી કરે છે, કારણ કે એને એક એવું રાજ્ય મેળવવું હતું કે જેના પિતાના રાજ્ય કરતા બી મોટું હોય, એવો લોકની એમને પ્રાપ્તિ કરવી હતી. એટલે કે એ રાજ્ય મેળવવાના ભાવથી ભગવાનની સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે અને ધ્યાન ધરે છે. પણ જ્યારે એને ભગવાનના દર્શન થાય છે, ભગવાન જયારે એમની સાધનાથી આપણે તૃપ્ત થાય છે અને પ્રસન્ન થાય છે, દર્શન આપે છે, ત્યારે એને સંપૂર્ણ જ્ઞાન ઓટોમેટિકલી એને બધું આવી જાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણની સામે સમજ કે છે કે ભાઈ આપ મળી ગયા, હવે મારે બીજું કઈ જોતું નથી. એટલે કે ત્યારે અર્થાર્થીમાંથી પછી જ્ઞાનીની કેટેગરીમાં કન્વર્ટ થઈ જાય છે. અને અહીંયા શું છે આપણે? આ કોણ છે આપણે?
સુગ્રીવ અને રામ. સુગ્રીવ અને રામ, બરોબર. તો એની સુગ્રીવની કઈ કેટેગરીમાં આવે છે? ભગવાનની શરણાગતિ લે છે રામ ભગવાનની. એ અર્થાર્થીમાં આવે, કેમ કે એને પત્નીને મેળવવી હતી. બરાબર, પત્નીને બી મેળવી હતી અને રાજ્ય બી મેળવવું હતું. એટલે કે સુગ્રીવ જે છે એ ભગવાન રામની શરણાગતિ લે છે અને પછી અર્થાર્થીના કેટેગરીમાં આવે છે. અને અહીંયા શું છે, આ નૈમિષારણ્યમાં આપણે બધા ઋષિ મુનિઓની સુખદેવ ગોસ્વામી અને સુત ગોસ્વામીના અંડરમાં એક આપણે મોટી આપણે આયોજન થાય છે અને એમાં એ લોકો કહી શકીએ કે આપણે જિજ્ઞાસુના રૂપમાં એ બધા ઋષિ મુનિઓ પ્રાર્થના કરે છે કે મને આ બધું જ્ઞાનનું જાણવું છે, એટલે તમે મને જ્ઞાન અર્પિત કરો. એટલે કે એ રીતે ભાગવતમ ફરીથી ત્યાં આપણે સુખદેવ ગોસ્વામી અને સુત ગોસ્વામીના આપણે નિયંત્રણ હેઠળ આપણે યોજવામાં આવે છે. એટલે કે આ રીતે આપણે જાણી શકીએ કે અલગ અલગ કેટેગરીના કેવી રીતે 4 પ્રકારના ભક્તો હોય છે જે ભગવાનની શરણાગતિ લે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આમાંનો પૂર્ણ જ્ઞાની અથવા કોણ શુદ્ધ છે અને કોણ ભગવાનને પ્રિય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે, એટલે કે જેણે સંપૂર્ણ જ્ઞાન મેળવી લીધેલું છે અને જ્ઞાન મેળવીને પછી શું, તો કે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે. એનો અલ્ટિમેટ ગોલ શું જ્ઞાન મેળવીને, તો કે ભગવાનની ભક્તિમાં તલ્લીન થાવ. એટલે કે જેમ આપણે આગળ જાણ્યા અને સર્જન બન્યું એનું ઓબ્જેક્ટ શું, તો કે ભાઈ ઓપરેશન કરવા બધા. એટલે કે એવી રીતે જ્ઞાન મેળવીને ભગવાનની ભક્તિમાં તલ્લીન રહે છે. તે સર્વશ્રેષ્ઠ છે. કારણ કે એનું કારણ બી બતાવે છે. શું કામે, તો કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. હવે આ આપણે કેવી રીતે સમજી શકીએ કે ભગવાનને અત્યંત પ્રિય છે અને ભગવાન પણ એમને પ્રિય છે? તો આના સંદર્ભમાં આપણે જાણીએ કે જે 3 કેટેગરી છે ને, દુઃખી, અર્થાર્થી અને જિજ્ઞાસુ, એ આપણે કહી શકીએ કે થોડા ઘણા એમાંથી પાછા વિચલિત થઈ શકે છે. માની લો દુઃખી, કોઈ પ્રોબ્લેમ આવ્યો, દુઃખ આવ્યો, ડિફિકલ્ટી આવ્યું, ત્યારે ભગવાનને એને યાદ કર્યો, ભગવાનના શરણે ગયા. હવે જેવો ભગવાન પાસે પ્રોબ્લેમ એનો દૂર થઈ ગયો, ડિફિકલ્ટીમાંથી પાર થઈ ગયો, પછી પાછું ભગવાનને ભૂલી જઈ શકે છે. પછી જે અર્થાર્થી હોય છે એ શું હોય છે, એ તો કન્ટિન્યુઅસલી ભિખારીની જેમ ભગવાન પાસે કંઈક ને કંઈક માંગ્યા જ કરે છે. પેલા આ માગે, માની લો એ એનું મત પૂરું થયું, પછી એ જે ઈચ્છા પૂરી નહીં થઈ ત્યાં પછી બીજી ઈચ્છા લઈને જાય. એટલે કે એ પણ ભગવાનને પ્રાપ્ત કરવા માટે ભગવાનની ભક્તિમાં નથી લાગેલો હતો, પોતાના સ્વાર્થ માટે લાગેલો હોય છે. અને જે જિજ્ઞાસુ હોય છે, માની લો એને થોડો ઘણો ઇન્ટરેસ્ટ લાગ્યો, એને બધું જ્ઞાન મેળવ્યું, પણ જરૂરી નથી જ્ઞાન મેળવીને પણ એ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય. એટલે કે આ 3 પ્રકારના ભક્તો બી છે ને, પોતે થોડા ઘણા ભગવાનની શરણાગતિ લે છે, કાં તો પોતાના સ્વાર્થમાંથી લે છે, કાં તો પછી એમાંથી આગળ જઈને પોતે ભૂલી જાય છે, કાં તો પછી એમાંથી વિચલિત થઈ જાય છે, કાં તો પછી ભગવાનની ભક્તિમાં પોતે સંપૂર્ણ રીતે લાગતા નથી. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ચોથા કેટેગરીનો જે છે સંપૂર્ણ જ્ઞાની જે છે અને સાથે સાથે ભગવાનની ભક્તિમાં તલ્લીન થયેલો છે, એ જ સર્વશ્રેષ્ઠ છે અને એ જ ભગવાનને પ્રિય છે. અને એ ભક્તને પણ ભગવાન સૌથી વધારે પ્રિય હોય છે. એની જિંદગીમાં પછી બીજો કાંઈ ઉદ્દેશ અથવા બીજો કોઈ ગોલ રહેતો જ નથી પરમાત્માની પ્રાપ્તિ સિવાય. ફક્ત પરમાત્માની પ્રાપ્તિ તરફ જ આગળ વધે છે. એટલા માટે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સૌથી વધારે મને પ્રિય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે કે અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે. એટલે કે આ જે ખરેખર જ્ઞાન થવાનું જે છે ને, એ એક જન્મમાં નથી થતું, અનેક જન્માંતર નીકળી જાય છે. એટલે તો સ્ટાર્ટિંગમાં આપણે જાણ્યું હતું કે ભાગ્યે જ કોઈક એવા આ ભક્તિમાં પ્રવૃત્ત થાય છે કે જાણવાની કોશિશ કરે છે, અને એમાંથી પણ કોક જ એવો વિરલો છે જે સંપૂર્ણ રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે 2 કારણ આપણે સમજી શક્યા અહીંયા કે ભાઈ શું કામે આ સક્સેસ રેશિયો આટલો ઓછો છે. પહેલું તો શું, પહેલું કારણ આપણે જાણ્યું, આ જ અધ્યાયમાં જાણ્યું આપણે અત્યાર સુધીમાં. કોણ કહેશે મને પહેલું કારણ? વિચલિત શું કામે થાય છે? વિચલિત પણ જે ભગવાને આપણને 14મા શ્લોકમાં આપણને આ કારણ બતાવ્યું, આ જ અધ્યાયમાં બતાવ્યું, ત્રિગુણી માયાના કારણે. હા બરાબર, એમાં જ આપણને કીધું કે ભાઈ આ ત્રિગુણી માયામાં માણસ ફસાઈ જાય છે. એટલે કે પેલું એ ત્રિગુણી માયાનું કારણ બતાવ્યું, અને અહીંયા પણ પછી હજી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે. એટલે કે બધી ચીજ માની લો જાણી લીધી, ત્રિગુણી માયાથી પણ આપણે ગુણાતીત થયો, જ્ઞાન મેળવી લીધું, અને એને જ્યારે સંપૂર્ણ જ્ઞાન આવ્યું ત્યારે એ શું સમજે છે કે આ બધી ચીજોના જે કાંઈ પણ કારણની પાછળનું કારણ શું છે, તો કે પરમેશ્વર જ છે. એટલે કે બધા કારણોના કારણ પાછળ ભગવાનને જ માને છે.
અને એવા ભાવથી પછી ભગવાનની પાસે શરણે આવે છે. એટલે કે પોતાને નથી કોઈ કરતા માનતો, નથી કોઈ ચીજનો સ્વામિત્વ માનતો કે નથી કોઈ ચીજનો પોતાને ભોગતા માનતો. આવી રીતે જ્યારે જેણે જ્ઞાન મેળવવું હોય, કારણ કે સંપૂર્ણ જ્ઞાન મેળવવાનો મતલબ શું છે? ઈ જ છે ને, ભગવાન વિશેનું આપણે સંપૂર્ણ જ્ઞાન મેળવવાનો મતલબ કે છે આપણામાંથી કરતા ભાવ સંપૂર્ણ રીતે વયો જાય, આપણામાંથી સ્વામિત્વ ભાવ વયો જાય અને આપણામાંથી ભોગતા ભાવ વયો જાય. ત્યારે જ તો આપણે સંપૂર્ણ રીતે ભગવાનને જાણી શક્યા ને. અને એ બધી ચીજ આપણે જાણીએ કે બધા કારણોની પાછળ પરમેશ્વર જ છે આપણે. અને પછી જ્યારે ભગવાનની આપણે શરણાગતિ લઈએ ત્યારે આપણી શરણાગતિ સ્વીકારાય. એટલે કે વિશુદ્ધ આત્મા હોય, આપણા આત્મામાં કોઈ રાગ, દ્વેષ, ક્રોધ ન હોય, કોઈ જાતનો અહંકાર ન હોય, કોઈ જાતનો કર્તા ભાવ ન હોય, કોઈ જાતનો સ્વામિત્વ ભાવ ન હોય. કારણ કે અહંકાર ભાવ ક્યાંથી આવે છે? કર્તા ભાવ ને સ્વામિત્વ ભાવમાંથી જ આવે છે. અને બધા જીવો પ્રત્યે આપણે સમત્વ ભાવથી જોઈએ. આ જ તો આપણું જ્ઞાન છે. પરમેશ્વર વિશેનું જ્ઞાન શું છે? આપણે સંપૂર્ણ જ્ઞાન આ જ ચીજમાં બધુંમાં આવૃત થઈ જાય છે આપણે. અને આ જાણીને પછી આપણે જ્યારે ભગવાનની શરણાગતિ લઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલા જ માટે કહે છે કે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. એટલા માટે સક્સેસ રેશિયો જે છે આટલો ઓછો છે આપણે. આ બે કારણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં બી બતાવે છે કે શું કામે એ પરમાત્માને પ્રાપ્ત કરવાનો સક્સેસ રેશિયો આટલો ઓછો છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોકમાં કહે છે કે હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. આ તો આપણે જાણી જ ગયા છે કે પરમાત્માનો અંશ આપણા હૃદયમાં આત્મા રૂપ તરીકે રહેલો છે. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. એટલે કે હવે શું છે, જે માણસો અહીંયા બધા પ્રેક્ટિકલી રીતે આ ભૌતિક દુનિયામાં બધા કરે છે ને, પરમેશ્વરની પ્રાપ્તિ તરફ આગળ નથી વધી શકતા. બહુ ઓછા લોકો જ આગળ વધી શકે છે. પણ બધા લોકો શું પછી દેવી દેવતાઓની ઉપાસના કરવા લાગે છે. એટલે કે એક જાતનો શોર્ટકટ અપનાવે છે બધા. તમે જોઈ શકો છો કે બધા અલગ અલગ દેવી દેવતાઓની આપણે ઉપાસના કરીએ છીએ. આપણે જેમ કે આપણે શંકર ભગવાન, પાર્વતી માતાની ઉપાસના કરે, કોઈ શું કે ભાઈ સારો લાઈફ પાર્ટનર મેળવવા માટે, કોઈ આપણે ગણેશજીની પૂજા કરે કે ભાઈ આપણા કાર્યમાં કોઈ વિઘ્ન ન આવે, કોઈ પ્રોબ્લેમ ન આવે. આપણે સરસ્વતીની જે પૂજા કરીએ કે ભાઈ આપણા બહુ આપણને બુદ્ધિ મળે, સારું જ્ઞાન મળે, સારી રીતે આપણે પાસ થઈએ. એવી રીતે આપણે લક્ષ્મીજીની પૂજા કરીએ કે ભાઈ આપણને સારું દ્રવ્ય મળે, આપણી પાસે પૈસો ઘણો થાય. એટલે કે શું આવી રીતે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરે છે. એટલે કે એક ટાઈપનો શોર્ટકટ આપણે અપનાવીએ છીએ આપણે. અને એનું ફળ સ્વરૂપ શું થાય છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો એટલે કે શું, કેવી શ્રદ્ધાથી? તો કે ભાઈ કંઈક ને કંઈક મેળવવાથી શોર્ટકટ. કારણ કે ઓલો જે પરમાત્માને પ્રાપ્ત કરવાનો જે રસ્તો છે બહુ કઠિન છે અને એ આપણે કદાચ ન કરી શકીએ. એટલે કે આપણે ખાલી આપણું શરીરનું વિચારીએ છીએ ને ભૌતિક દુનિયાની સંબંધમાં આપણે વિચારીએ છીએ અને એવી રીતે જે બધા દેવી દેવતાઓ જે છે એની આપણે ઉપાસના કરીએ છીએ. એટલે કે એવી રીતે આપણી શ્રદ્ધા બંધાયેલી હોય છે. એટલા માટે કહે છે કે આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે. આપણે જાણીએ છીએ કે અલગ અલગ દેવી દેવતાઓ પાસે અલગ અલગ પોર્ટફોલિયો હોય છે. જેમ આપણે 3જા અધ્યાયમાં જ આ ચીજ આપણે સંક્ષિપ્તમાં જાણી ગયા હતા. જેમ કે ઇન્દ્ર ભગવાન આપણને વરસાદ આપે છે, સૂર્ય ભગવાન પ્રકાશ આપે છે, ચંદ્ર પાસેથી આપણને છાંયો મળે છે, પવન દેવતા પાસેથી આપણને વાયુ મળે છે, શ્વાસ લઈ શકીએ છીએ. એવી રીતે અલગ અલગ દેવતાઓ પાસે અલગ અલગ શક્તિઓ છે, અલગ અલગ પાવર આપેલા છે. ત્યારે જેમ આપણે ત્યારે દાખલો લીધો હતો કે જે પ્રાઇમ મિનિસ્ટરની એક કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય, બધાને કેમ અલગ અલગ પોર્ટફોલિયો આપેલા હોય, એવી રીતે પણ અહીંયા અલગ અલગ દેવી દેવતાઓને અલગ અલગ શક્તિઓ, પાવર અને એવી રીતે પોર્ટફોલિયો આપેલા છે. અને બધા લોકો શું પોતાના ભૌતિક દુનિયાની સાથે સંસર્ગમાં આવીને અલગ અલગ ચીજની પ્રાપ્તિ કરવા માટે અલગ દેવી દેવતાઓ પર પોતાની શ્રદ્ધા યુક્ત કરે છે અને એનું પૂજન કરે છે અને એમની પાસેથી માંગણી કરે છે, એમની સેવા કરે છે, ભક્તિ કરે છે, બધું કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થયા છે. એટલે કે આ બધાને જે એ લોકો પણ જે આપણને બેનિફિટ આપે છે, એ લોકો પાસેથી જે મળે છે, એ પાવર ક્યાંથી આવ્યો એમની પાસે, એ પોર્ટફોલિયો ક્યાંથી આવ્યો એમની પાસે? તો કે ભાઈ પ્રાઇમ મિનિસ્ટરે તો બધાની પોર્ટફોલિયો એલોકેટ કરેલો હોય ને. તો અહીંયા આપણે પ્રાઇમ મિનિસ્ટર રૂપે કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એ જ છે. એમણે જ આ બધા દેવી દેવતાઓને નિયુક્ત કરેલા છે પોતાનું આખું સૃષ્ટિનું સંભાળ લેવા માટે, કાળજી લેવા માટે. અને એવી જ રીતે આ બધા દેવી દેવતાઓને અલગ અલગ શક્તિઓ આપેલી છે, પાવર આપેલા છે. અને આપણે એ લોકો દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ અને એ લોકો આપણી
તૃષ્ટિ કરે છે આપણને, અથવા તો આપણને એ ફળ આપે છે આપણને. પણ એ બધા લાભ જે છે બધા ક્યાંથી આવેલા છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરફથી છે. એટલે પછી ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં કહે છે આપણને કે જે મનુષ્યોએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વથી મુક્ત થઈ. કયો મોહ? તો કે ત્રિગુણી માયાનો મોહ મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. એટલે કે માની લો, હવે જે બધા આ દેવી દેવતાને પૂજે છે, હવે આપણે એના થોડા હટીને આપણે વાત કરીએ કે જેને ભગવાનને પ્રાપ્ત કરવી છે એ લોકો માટે ઉપાય શું? જે લોકોને કંઈક ને કંઈક ભૌતિક ઈચ્છા રિલેટેડ તૃષ્ટિ કરવી છે, કંઈક મેળવવું છે, તો એનો ઉપાય તો બરાબર ભગવાને બતાવ્યો આપણને કે એ લોકો અલગ અલગ દેવી દેવતાની પૂજા કરે છે અને એ લોકો દ્વારા એ લોકોને ફળ પ્રાપ્તિ થાય છે. પણ હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ ઉપાય બતાવે છે કે જેને ભગવાનની પ્રાપ્તિ કરવી છે. એટલે કે જે ચોથા કેટેગરીનો જે છે એ ડેફિનેટલી જ્ઞાની તો છે અને એને ભગવાનની ભક્તિમાં બી તલ્લીન થઈ ગયો છે અને એને ભગવાનની પ્રાપ્તિ બી કરવી છે. એ જ એનો એકમાત્ર ઉદ્દેશ છે. તો એના માટે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે કન્ડિશન આપે છે કે એ ક્યારે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે, અથવા તો એને આવી શુદ્ધ ભક્તિ ક્યારે પ્રાપ્ત થાય છે. તો એ અહીંયા સ્પષ્ટ રીતે આપણને 28મા શ્લોકમાં કહે છે કે સૌ પ્રથમ તો 3 કન્ડિશન અહીંયા આપણને બતાવે છે. પૂર્વ જન્મના એટલે કે આગલા બધા જન્મોના, અને બીજું તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે. એટલે કે એના બધા પુણ્ય કર્મો એકત્રિત થયેલા છે. એટલે કે ગયા બધા આગલા જન્મોના અને ડેફિનેટલી આ જન્મના બધાને પુણ્ય કર્મો એકત્રિત થયેલા, કે એની બેંક બેલેન્સ માની લો એકત્રિત થયેલી છે. અને ત્રીજું શું? તો કે એના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા. એટલે કે જેના ઓવરડ્રાફ્ટ બેલેન્સ છે બધું, એટલે કે એની કોઈ લોન નથી કે કાંઈ નથી. એ રીતે આપણે લઈ શકીએ કે એક મનુષ્યના જીવનમાં અનેક પુણ્ય કર્મો એના ભેગા થયેલા છે. એટલે કે એની એસેટ આખી બિલ્ડઅપ થયેલી છે. અને લાયબિલિટીઝમાં તો કે કાંઈ નથી, કોઈ જાતની લોન નથી, કોઈ જાતના ઓવરડ્રાફ્ટ બેલેન્સ કાંઈ નથી. પછી કે છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. એટલે કે આપણે આ મોહમાંથી ક્યારે મુક્ત થઈ શકીએ ને, એક આ જાતની આપણને પ્રી રિક્વિઝિટ કન્ડિશન અહીંયા ભગવાન બતાવે છે. કારણ કે બધા આપણે મોહિત થયેલા છીએ, આપણને કોઈક ને કોઈક રીતે આ ત્રિગુણી માયામાં આપણે ફસાયેલા જ રહીએ છીએ. તો ક્યારે આપણે આનાથી ઓળંગી શકીએ? એક તો ઉપાય આપણને બતાવ્યો સરસ મજાનો કે ભગવાનની શરણાગતિ લેવાનો. આ જ અધ્યાયમાં આપણને બતાવ્યું કે જે લોકો મારી શરણાગતિ લે છે એ ત્રિગુણી માયાને તરત ઓળંગી જાય છે. અને અહીંયા બીજો પણ આપણને ઉપાય બતાવે છે અહીંયા કે જેના આવી રીતે પુણ્ય કર્મો એકત્રિત થયેલા હોય છે અને પાપ કર્મો સમૂળગા રીતે નષ્ટ થયેલા હોય છે, તે જ લોકો મોહના દ્વંદ્વોથી એટલે કે ડ્યુઆલિટીથી મુક્ત થઈ જાય છે. અને પછી ભગવાન મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. એટલે કે એવી જ રીતે ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. અને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવાના ફળ સ્વરૂપે એનું એકમાત્ર લક્ષ્ય કેવળ ભગવાનને પ્રાપ્ત કરવાનો હોય છે. અને ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે મારી સેવામાં દ્રઢપૂર્વક પરોવાઈ જાય છે. એટલે કે કેવી રીતે આપણે ભગવાનની શુદ્ધ ભક્તિમાં પરોવાઈએ એ માટે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એનું ઉપાય બતાવે છે, સોલ્યુશન બતાવે છે, અથવા તો એક ટાઈપની કન્ડિશન બતાવે છે આપણને. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં એટલે કે છેલ્લા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો એટલે કે આખી સૃષ્ટિનો પોતે સર્જન કરતા છે. સ્ટાર્ટિંગમાં જ આપણને આ અધ્યાયમાં કીધું કે જે કંઈ પણ જીવો છે ભૌતિક અથવા આ પ્રકૃતિમાં આવેલું છે બધું મારા થકી જ છે. આપણે એટલે કે જગતનો, દેવોનો એટલે કે બધા દેવી દેવતાઓ પણ એમના થકી જ છે, યજ્ઞનો એટલે કે જે કાંઈ પણ આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ બધું કરીએ છીએ, સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. એટલે કે બધાના નિયંતા કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હવે આના ઉપરથી અર્જુનનો પ્રશ્ન થશે કે કેવી રીતે? માની લો આખું જીવન આપણે કાઢી નાખ્યું, આવી જ રીતે આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ કંઈક ને કંઈક મેળવવા માટે કે આ રીતે કે તે રીતે, પણ જો અંત સમયે પણ આપણને આવી રીતે ભગવાનનું જ્ઞાન મળી જાય, ભગવાનને આપણે સમજી લઈએ, ભગવાનને આપણે જાણી લઈએ અને એવી રીતે જો આપણે ભગવાનમાં તલ્લીન થઈને ભગવાનની ભક્તિમાં પરોવાઈએ, મૃત્યુ સમયે પણ જો આપણે સાચા અને ખરા દિલથી જો ભગવાનનું નામ લઈએ તો પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. એટલે કે લાસ્ટ ઓપોર્ચ્યુનિટી જે આપણે કહીએ ને, ભલે આખી જિંદગી કાંઈ નથી કર્યું પણ મરતી સમયે, એટલે કે આના ઉપરથી પછી અર્જુનના પ્રશ્ન શરૂ થશે જેના ઉપરથી આપણે કાલનો અધ્યાય અક્ષર બ્રહ્મ અથવા તો
ભગવત પ્રાપ્તિ યોગ લેશું કે કેવી રીતે આપણે ભગવાનને અંત સમય પણ જાણી શકીએ, સમજી શકીએ અને કેવી રીતે આપણો છેલ્લો સમય પણ આપણે ભગવાનને યાદ કરીને આપણે કાઢી શકીએ કે જેથી કરીને આપણે ભગવાનની પ્રાપ્ત કરી શકીએ અને કેટલા હદે અને કેવી રીતે પોસિબલ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં આપણને કહેશે. તો આ રીતે આપણો અહીંયા 7મો અધ્યાય કમ્પ્લીટ થાય છે, જ્ઞાન વિજ્ઞાન યોગ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી. જી કમલ પ્રભુજી. હા પ્રભુજી, આગળના તમે એક શ્લોકમાં કીધું કે ભગવાને 4 પ્રકારના લોકો ભગવાનની પૂજા કરે છે, કે જે અર્થાર્થી છે, દુઃખી છે, જિજ્ઞાસુ છે અને જ્ઞાની. અને બીજો જે શ્લોક પાછળથી કીધો કે જે દેવોને પૂજે છે એ બી અર્થાર્થી છે. તો અર્થાર્થી એકચ્યુઅલી ભગવાનને બી પૂજી શકે અને દેવોને પણ પૂજી શકે, એ રીતનું હોય છે? હા બરોબર. અર્થાર્થી શું છે કે ભાઈ ભગવાનની પણ પૂજા કરી શકે છે, એટલે કે માની લો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના બી શરણે જાય છે પણ એ કંઈક માગે છે ત્યાં જઈને બી. પણ હવે એને ખબર પડી ગઈ કે ભાઈ માની લો એને પૈસા જોવે છે, તો એ શું કરે? લક્ષ્મીજી પાસે જાય પેલા. અથવા તો માની લો એને કોઈ જ્ઞાન જોતું હોય તો સરસ્વતી પાસે જાય તમારે. એટલે કે એવી રીતે એ એમના થ્રુ બી પહોંચે છે અને ડાયરેક્ટ બી પહોંચે છે, પણ ડેફિનેટલી કોઈ પોતાના સ્વાર્થ માટે અથવા તો ઇન્દ્રિય તૃપ્તિ અથવા શરીર સુખ માટેની માગણી ઉભી હોય છે એટલા માટે. અને બીજો એક ક્વેશ્ચન હતો પ્રભુજી કે જે જિજ્ઞાસુ છે અને જે જ્ઞાની છે, તો જિજ્ઞાસુનું તમે કીધું કે હમણાં કે એની અધોગતિ થઈ શકે છે, એમ વિચલિત થઈ શકે છે એમ. તો એને તો જિજ્ઞાસુ મીન્સ કે એને જ્ઞાન તો ઓલરેડી મળે જ છે, તો એની અધોગતિ પછી થઈ શકે એ રીતે એમ? હા પ્રભુજી, એ બી થઈ શકે. જેમ કે એક સીધો સારો આપણે દાખલો લઈએ. જેમ કે માની લો અત્યારે આપણે બધા જિજ્ઞાસુ કેટેગરીમાં આવી શકીએ, કારણ કે આપણે સરસ મજાના આપણે ભગવદ્ ગીતાના ક્લાસીસ જોઈન કરીએ છીએ, યજ્ઞમાં આરંભેલા છે આપણે પ્રમાણે. હવે માની લો આમાં અલગ અલગ લેવલ છે, લેવલ 1, 2, 3, 4. હવે તમને લાગે કે ચાલો લેવલ 1 આપણે ક્લાસ એટેન્ડ કરી લીધા, હવે ટાઈમ નથી, હવે વધારે એમ થઈ શકશે નહીં. લેવલ 2માં તમે જોડાણા, તમે થોડું ઘણું ક્યુરિયોસિટી તમને લાગી એટલે તમે લેવલ 1માં જોડાઈ ગયા, પણ હવે આગળ તમારી ઈચ્છા નહોતી, કોઈ પણ અભાવ, ટાઈમના અભાવના કારણે કે તમારે કોઈ બીજું કામ આવી ગયું કે કાંઈ પણ તમારે, તો એ તમે એ જે તમારું જિજ્ઞાસુ લેવલ હોય તો એકવાર તો ત્યાં ફૂલ સ્ટોપ લાગી ગયો. અને એકવાર ફૂલ સ્ટોપ લાગ્યા પછી તમે તમારા અલગ અલગ ઓલામાં પાછા ભૌતિક દુનિયામાં પ્રવૃત્ત થઈ ગયા. એટલે કે પાછા તમે ભગવાનની ભક્તિમાં વધારે પ્રવૃત્ત થતા અટકાઈ ગયા અને ત્યાંથી પાછા તમે વિચલિત બી થઈ શકો. કેમ કે જેમ જેમ મોહ માયાના આકર્ષણ વધતા જાય અને ભૌતિક દુનિયાના આકર્ષણ વધતા જાય અને ભગવાનની ભક્તિ જો એટલી પ્રમાણમાં ન વધી શકે તો ડેફિનેટલી આપણે મોહિત થવાના જ છીએ. પણ હવે તમે ગમે તે રીતે નિશ્ચયપૂર્વક કર્યો કે કમ વોટ મે, મારે હજી લેવલ 2 કરવું છે, લેવલ 3 કરવું છે, એટલે કે તમે જેમ જેમ ભગવાનની ભક્તિ કેળવવા ગયા, ભગવાનના વિશે ઓર જિજ્ઞાસુ ગયા, ભગવાનની ઓર શરણાગતિ તમે વધારતા ગયા, તો આ બાજુ તમારું ભૌતિક દુનિયાના આકર્ષણો ઓટોમેટિકલી ઓછા થતા ગયા. કારણ કે આપણે શું છે, મનમાં તમે શું છે એને એક વિષય આપી દો. મન ચંચળ છે, આજે તમે એને ભૌતિક દુનિયાના વિષય આપો તો એ તમને એના તરફ આકર્ષશે. તમે એને ભગવાનનો વિષય આપો એ તમને એના તરફ આકર્ષશે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં જ કહે છે ને કે બીજા અધ્યાયમાં કહે છે કે જ્યારે આપણે શું કહેવાય સ્થિત પ્રજ્ઞ માણસની વ્યક્તિની વ્યાખ્યા અર્જુન પૂછે છે, તો એના સંદર્ભમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે એને એવા રસની પ્રાપ્તિ થઈ જાય છે કે એ રસ મેળવવાની એને ઓર ને ઓર જિજ્ઞાસા થાય છે અને એ રસ મેળવ્યા પછી એને બીજો કોઈ રસ મેળવવાની ઈચ્છા રહેતી નથી. તો એ જ ચીજ છે આપણે કે જો જિજ્ઞાસુને આપણે ઓર ને ઓર આગળ વધારતા જઈએ, આપણો રસ વધારતા જઈએ, તો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકીએ. પણ આપણે ફૂલ સ્ટોપ લગાડીએ તો પાછા આપણે વિચલિત થઈ ગયા, પાછા આપણે નીચે પડી ગયા. આપણે આ રીતે ઓકે, મીન્સ કે જ્ઞાન હોય જ્ઞાની હોય કે ગમે તે હોય પણ એને લાસ્ટમાં તો ભગવાનના શરણાગત થવું જ જોઈએ. થવું જોઈએ શરણ. આજે તમને એક માની લો એક દાખલો આપું. તમે કોઈ ચીજ આપણે અચ્છા તમે માની લો કયા ફિલ્ડમાંથી આવો છો? હું એન્જિનિયર છો. હા, માની લો તમે એન્જિનિયરિંગ, તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છો? ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન. ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર છે. માની લો તમે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર છો, તમે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી અને બધું કર્યું, પણ હવે ડિગ્રી મેળવ્યા પછી માની લો તમે એ પ્રોફેશનમાં એન્ટર જ ન થયા. માની લો તમને કોઈ બીજો એવો સારો પ્રોફેશન મળી ગયો અને એમાં તમે પ્રવૃત્ત થઈ ગયા,
તો તમારું જે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ નું જે જ્ઞાન ને બધું મળેલું છે, માની લો 10-20 વર્ષ સુધી તમે ક્યાંય યુઝ જ ન કર્યું, તો એ તમે ભૂલી ન જાઓ, અથવા તો એ જ્ઞાન આઉટડેટેડ ન થઈ જાય તમારે, થાય કે નહીં? યસ. બસ તો સેમ હા. થિંગ એપ્લાય આવી રીતે. આજે તમે ભગવાન વિશેનું જ્ઞાન મેળવવાની કોશિશ કરી, પણ તમે ભક્તિમાં પ્રવૃત્ત ન થયા, 2, 5, 10 વર્ષ પાછા તમે એમને કાઢી નાખ્યા, પાછું તમારે ફરીથી બેક ટુ ઝીરો થી શરૂ કરવું પડે. એવી જ રીતે એટલે જિજ્ઞાસુની કેટેગરી બી એવી રીતે આવે. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રશ્ન બહુ હરે સારો હતો, કૃષ્ણ પ્રેક્ટિકલ પ્રભુજી. પ્રશ્ન હતો. બીજા કોઈ પ્રશ્ન? સુપ્રભાત પ્રભુજી. પ્રભાત. વત્સલ પ્રભુજી. મારે સમજવું હતું, આપણે આજે જે સમજ્યું એમાંથી કે તલ્લીન થઈ જવું ભક્તિમાં. હવે આપણે કેવી રીતે કહી શકીએ કે આપણે તલ્લીન થઈ ગયા છે? એટલે હું એવું સમજુ છું કે આપણે ભગવાનને ભોગ ચડાવ્યો નિસ્વાર્થ ભાવે, પછી આપણે ભગવાનને યાદ કર્યા અને એટલે ડિટેચ રહ્યા, વૈરાગ્ય કાઇન્ડ ઓફ રહ્યા. તો આપણે કેવી રીતે કહી શકીએ કે આપણે હમણાં તલ્લીન છે ભક્તિમાં? એ કેવી રીતે આપણને ખબર પડે? ઓકે, આ પણ પ્રશ્ન બહુ સારો છે, પ્રેક્ટિકલ પ્રશ્ન છે. તો આના સંદર્ભમાં પ્રભુજી એક ટેસ્ટ હું આપને આપું કે તમે જેમ કે ડેફિનેટલી કીધું કે ભગવાનને ભોગ ધરાવીએ છીએ, ભગવાનની સેવા કરીએ છીએ અને એમની સેવામાં પ્રવૃત્ત થયેલા છો, અને સાથે સાથે આપણે ભગવાનનું સ્મરણ બી કરું છું. હવે તમે આ એક ચીજ એક પાઠ તરીકે કરી લીધી. ઘણા લોકો શું હોય છે, સવારના પૂરમાં સરસ રીતે ભગવાનની સેવા કરે, ભક્તિ કરે, બધું કરે, પણ પછી શું? પછી પાછું પોતાના જેમ કે રૂટીન લાઈફમાં લાગી ગયા. આપણે માની લે આજે જેમ કે તમે પછી સવારથી ઓફિસમાં કરી આ બધું કરીને પછી તમે ઓફિસમાં વયા ગયા. હવે ઓફિસમાં ને બધે તમે જાઓ છો અને પાછા તમે રાતના જયારે ઘરે પાછા આવો છો, એટલે કે આખો જે દિનચર્યા તમારો થયું, એમાં પણ તમે ભગવાનને યાદ કર્યા છો બધી જગ્યાએ? કે પછી આપણે એક સેવા પાર્ટ આખો અલગ કરી નાખ્યો, 2 કલાકનું સવારનું રૂટીન, અને બાકીના જે આપણે 15, 20, 22 કલાક હોય સુવાના કલાકો બાદ દઈએ, એમાં આપણે પાછા આપણે ભૌતિક દુનિયામાં ને જ એમાં ડૂબેલા રહીએ આપણે. તો એ આપણી મોટામાં મોટી ટેસ્ટ છે કે આપણે શું બધી જગ્યાએ ભગવાનને જોઈએ છીએ, બધી જગ્યાએ આપણે ભગવાનને અનુભવીએ છીએ, એવી રીતે આપણા વર્તનમાં આપણે ભગવાનને આપણે સાથે રાખીએ છીએ. બસ તો એ જ આપણી ભક્તિ થઈ ગઈ કે આપણે ભગવાનમાં તલ્લીન છીએ. આપણે નો ડાઉટ આપણે ફોર કર્મ કરવાના જ ઇન છે. બિહાફ ઓફ યસ, જી મહેશ પ્રભુજી, બરોબર. એટલે કે બધું જે તમે કરો છો ભગવાન માટે કરો છો, જે પ્રમાણે કીધું મહેશ પ્રભુજી, ફોરેન ભગવાન માટે કરો છો, ભગવાન વતી કરો છો, ભગવાન થકી કરો છો. એવો ભાવ જો તમારો આખો દિવસ અને નિરંતર રહીએ ને, તો તમે કહી શકો તમે ભગવાનની ભક્તિમાં કન્ટિન્યુઅસલી તલ્લીન છો, એમાં સમર્પિત છો. એમાં એમ કહી શકે ને, બધી ઇન્દ્રિયો શરીરની બધી ભગવાનમાં બધી છોડી દેવાની. ડેફિનેટલી, હા, એ પણ એક સરસ મજાની આપણે ભક્તિભાવ છે કે ભાઈ આપણી બધી ઇન્દ્રિયો, જે પ્રમાણે અમરીશ મહારાજે પોતાની લગાડેલી હતી ભગવાનની ભક્તિમાં, આપણે પણ એ રીતે જો કરીએ બધા કર્મ ને બધું, તો પણ આપણે તલ્લીન છીએ કહેવાય આપણે. અચ્છા, અને હજુ એક ક્વેશ્ચન, એટલે આપણે લાસ્ટના સેશન્સમાં આપણે વાત થતી હતી આપણા મૂળ મંત્રને લઈને. આપણે હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે. તો હવે આપણે 16 વખત આપણે કરીએ છીએ, જેમ કે આપણે 100 મિનિટમાં આપણે 12 શ્વાસ હોય છે એ રીતે. તો હવે હું મારું પોતાનું જો અગર એક્ઝામ્પલ લઉં, તો હવે કોઈ વખત આપણે ઓવરથિંક કરવા માંડીએ કોઈ વસ્તુના ઉપર, કોઈ ટોપિકના ઉપર, એટલે આપણે એકદમ ઓવર એક્સાઇટ થઈ જઈએ, ક્યાં તો એકદમ જ ખુશ થઈ જઈએ, ક્યાં તો એકદમ કોઈ વખત આપણે દુઃખી કાઇન્ડ ઓફ થઈ જાય. એટલે આવી રીતે ફેઝિસ લાઈફના, એટલે આપણા દિવસના ફેઝિસ ઉપર નીચે થોડા થતા હોય છે. હવે મારી એવી આદત છે કે જ્યારે પણ આઈધર એકદમ ખુશ થાવ, ક્યાં તો આમ થોડુંક સેડ ને વાળો ફેઝ આવે, ક્યાં તો ડાઉન વાળો કોઈ પણ કાઇન્ડ ઓફ ફેઝ, તો દરેક ફેઝમાં હું આ મૂળ મંત્રનો જાપ કરતો રહું છું. તો એ ચાલે કે પછી આપણે જે 16 વખત જે આપણી જે પદ્ધતિ છે એ જ રીતે કન્ટિન્યુ કરવાનો? ઓકે, આ પ્રશ્ન બી સારો છે. તો પ્રભુજી, આમાં એવું છે ને કે આપણે જે માળાની સંખ્યાનો જે નિયમ લીધો હોય ને, આપણે એને તો છે ને આપણે એક જગ્યાએ શાંતિથી બેસીને આપણે કન્ટિન્યુઅસલી આપણે કરતું રહેવાનું. જેમ કે માની લો 4 માળા, 8 માળા, 16 માળા. હવે એ માની લો 4 માળા બી આપણે અલગ અલગ ટાઈમમાં બી કરતા હોઈએ, ક્યારેક ક્યારેક અને ક્યારેક ક્યારેક એક સાથે બી કરતા હોઈએ. તો એ માળાનો જે આપણો જે છે ને, આપણે કહી શકીએ કે ભાઈ આપણો સેવિંગ્સ એકાઉન્ટમાં જમા થાય છે. હવે એના પછી જેમ કે આખો દિવસ ડેફિનેટલી આપણા મનમાં બી ભગવાનનું ચિંતન ચાલુ હોય, સ્મરણ ચાલુ હોય,
આપણી તલ્લીનતા ચાલુ હોય, આપણે બી સરસ મજાનો આખો સમય બાકી બી આપણે સરસ ભગવાનને યાદ કરીને જ આપણે જીવીએ છીએ. તો એ આપણે કહી શકીએ ને કે આપણું કરંટ એકાઉન્ટ જે છે આપણે, કે આપણે ભગવાનને હંમેશા યાદ રાખીએ છીએ, ભગવાનને આપણે સાથે લઈને ચાલીએ છીએ, ભગવાનનું સ્મરણ ચિંતન આપણે ચાલતું જ રહીએ છીએ. પણ જે આપણા પુણ્ય કર્મો અથવા જે આપણે કહીએ ને આપણું સેવિંગ્સ એકાઉન્ટ જે થાય ને, એ આપણે આધ્યાત્મિક કર્મ જે આપણે માળાની સંખ્યાનો જે નિયમ લીધેલો છે એ એમાં જમા થાય. અને આ આપણને શું કામમાં આવે કે ભાઈ આપણું જે આખું રોજબરોજનું કઈ ચાલતું હોય, જાણતા અજાણતા બી એવું કઈ થઈ જાય તો પણ આમાંથી આવે ને નીકળી જાય, આવે ને નીકળી જાય. એમ કરંટ એકાઉન્ટ કેવી રીતે હોય, બેલેન્સ આવે ને બેલેન્સ નીકળે, પણ સેવિંગ્સ એકાઉન્ટમાં આપણું બધું જમા થાય એવી રીતે. ઓકે ઓકે, એટલે આમ ચાલે, એટલે આમ દિવસમાં પણ અગર આવી રીતે ભગવાનને યાદ કરતા રહે, જેમ કે કોઈ તારીફ કરી નાખે તો મતલબ મગજે અગર ઘમંડ ના ચડે એટલા માટે પાછી એવી ફિલિંગને ડાયલ્યુટ કરવા માટે હું આ મૂળ મંત્રને જાપ કરતો હોઉં છું, તો એ તો ચાલશે ને? તો પણ ચાલે ને? ઓકે ઓકે, મને એમ લાગે છે કે આ બેઝિકલી પરસેપ્શન છે. કેમ કે એવું લાગવું કે હું વિચલિત થયો છું એ એક પરસેપ્શન છે. કેટલા થયા છે, કેટલા ટકાવારી થઈ છે એ તો ખબર નથી, મપાતું નથી. એટલે જે ગુસ્સો આવવો અથવા તો જ્ઞાનમાં અભિમાન આવવું, આ એક જાતનું મેઝરમેન્ટ નથી પણ પરસેપ્શન છે. કદાચ તમે લાગેલા તો છો ધ્યાનમાં, ભક્તિમાં, એટલે જયારે આવું થાય ત્યારે તમે મંત્ર બોલી લો છો કે જેથી તમે નિર્લેપ રહો, પણ બેઝિકલી તો પરસેપ્શન છે ને. ડેફિનેટલી પ્રભુજી, આપની વાત એકદમ બરોબર છે. આ પરસેપ્શન છે આપણે, પણ એ આવવું બી તો બહુ જરૂરી છે ને, કે ભી ચાલો મારી આ ભૂલ થઈ, મેં પોતાનો આવો સ્વામિત્વ ભાવ કેળવી લીધો, મને આવો અહંકાર આવ્યો, હું આમાંથી વિચલિત થયો, મારે પાછું ભગવાનના શરણે જવું જોઈએ, તો એ પણ એક બહુ સારી ચીજ છે ને. ઘણા લોકો તો એમાંથી બહાર નીકળી નથી શકતા અને એમાં જ પોતાના અહમ ભાવ ને અહંકાર ભાવમાં પોતે રચ્યા પચારીએ છે. એટલા માટે તો ફોર એન્ડ બિહાફ ઓફ કરવાનું હોય છે, કેળવવું જ પડે, આપણે કેળવવું પડે. એકદમ બરોબર છે, એકદમ આપની વાત. પ્રભુજી, મારું આમાં ખાલી માનવું એવું છે કે પરસેપ્શન કરતા રિયલાઇઝેશન, સેલ્ફ રિયલાઇઝેશન નો વધારે પાર્ટ છે, કે આપણે પોતે રિયલાઇઝ કરવું કે આપણે કયા રસ્તા પર કેવી રીતે જઈ રહ્યા છીએ. એક્ઝેક્ટલી, રિયલાઇઝેશન ઇઝ એડવાન્સ સ્ટેજ ઓફ ધ પરસેપ્શન આપણે કહી શકીએ આપણે. અચ્છા, બેઝિકલી ભગવાનની સાક્ષીએ જો કામ કરીએ તો ઓટોમેટિકલી લાઈનમાં ચાલે. દાખલા તરીકે બોલ પેન તમે ખોલો અને સેકન્ડ માટે રોકાઈ જાવ કે હું જે લખીશ એનાથી કોઈનું અહિત નહીં થાય, અને તમારી સાક્ષીએ હું લખી રહ્યો છું અને તમારા હુકમથી હું આ લખી રહ્યો છું, ફોર એક્ઝામ્પલ. એવી રીતે કોઈ પણ કર્મ કરતા પહેલા પ્રભુને એક સેકન્ડ માટે યાદ કરીને એ કર્મ કરો તો સીધી લીટી એ બધું ચાલે. આપણને કદાચ છે કે કેમ એમ ખબર ના હોય, ચાલે સીધી લીટી કે તમે ભગવાનની સાક્ષીએ અને ભગવાનના હુકમથી એ કાર્ય કરી રહ્યા છો, ભગવાનની અનુમતિથી, પરમિશનથી. સાચી વાત છે પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી, હું એવું કહું કે વત્સલ પ્રભુજી જે વાત કરે છે એટલે એ આ જ્ઞાન જે મેળવી રહ્યા છે એનાથી એક કોન્શિયસ રહેવા માંગે છે, અથવા તો કોન્શિયસ થઈ રહ્યા છે. એમાંથી ધીમે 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 જેમ ડીપ જશે પછી એ અભિમાનનું કે જે કે વિચાર આવે એ ડાયલ્યુટ થાય શકે. જીવનમાં એવી રીતે જ આપણે જ્ઞાન લેતા લેતા, પ્રેક્ટિસ કરતા કરતા પ્રેક્ટિકલ લાઈફની અંદર ગુણી માયાથી ધીમે ધીમે આપણે વિમુખ થઈ શકીએ, એવું મારું માનવું છે. આપની વાત સાથે બી હું સહમત થાઉં છું. સૌ પ્રથમ તો આપણે જયારે જિજ્ઞાસુ હોય ને ત્યારે જેમ પ્રમાણે આપણે કીધું ને કે ભાઈ આપણે સજાગ થઈ જઈએ, આપણે એલર્ટ થઈ જઈએ. પછી હવે જેમ એડવાન્સ લેવલમાં થાય ને ત્યારે જે પ્રમાણે મહેશ પ્રભુજીએ કીધું ને આપણને પરસેપ્શન થાય કે હા ચાલો હું ભગવાનની ભક્તિમાં લાગેલો છું કે નહીં તમારે. અને પછી જયારે આપણને કંઈ ખોટું કે કંઈ કર્યું હોય અને ઓર આપણે ભગવાનને જ આપણે શરણાગતિ થઈએ ત્યારે આપણે એડવાન્સ સ્ટેજ એટલે કે રિયલાઇઝેશન લેવલ આવી ગયું. એટલે કે આ ત્રણ જે કીધેલું છે ને બધું વત્સલ પ્રભુજીના પ્રશ્નની સાથે જોડાઈને આપણે આવી રીતે કરી શકીએ છીએ. પહેલા આપણે હોઈ શકીએ કે ભાઈ આપણે સજાગ થઈએ, પછી આપણને પરસેપ્શન થાય અને પછી આપણને રિયલાઇઝેશન થાય. વી ઓલ આર એબ્સોલ્યુટલી કરેક્ટ. આ રીતે આપણે સંકળાવી શકીએ. મોર એન્ડ મોર પ્યોરિફિકેશન અગેન એન્ડ અગેન. બરાબર. જી હા પ્રભુ. ઓકે, સરસ ચર્ચા થઈ, ડિબેટ થયું આપણે. ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લઈએ હવે, અને આપણે કાલે 8મો અધ્યાય છે ભગવત પ્રાપ્તિ અથવા તો અક્ષય બ્રહ્મયુગ આપણે લઈશું.
ધન્યવાદ પ્રશ્ન બદલ, ધન્યવાદ ડિબેટ બદલ, ધન્યવાદ શેરિંગ બદલ અને ધન્યવાદ બધા બહુ ડિસ્કશન મજા આવી, બહુ મજા આવી. આજે સમજવા ઘણું મળ્યું. ખૂબ સરસ સર. હરે ધન્યવાદ કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ હરે સર્વેને. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ.